परिजन सहितं कृष्ण चैतन्य देवम् श्रीराधा कृष्णपादान सहगण ललिता श्रीविशाखान् विताच नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्तिवेदान्त स्वामी इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात देशतारिणी श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। श्रील प्रभुपादनी जय। सर्वने जय श्री कृष्ण। जय श्री कृष्ण। हरे कृष्ण। धन्यवाद दीप्ति माता जी। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। तो आज आप शुरू करशु श्रीमद भगवद गीता नो चौथो अध्याय जेनु नाम छे ज्ञान योग अथवा तो दिव्य ज्ञान। आमा भगवान श्री कृष्ण आपने पोताना विषे दिव्य ज्ञान आपसे। भगवान श्री कृष्ण प्रथम आपने बतावशे के भाई केवी रीते आपणे भगवान श्री कृष्ण अवतरित थाय छे, शुं कामे अवतरित थाय छे अने क्यारे अवतरित थाय छे। त्यार पछी आपणे वर्णाश्रमनुं ज्ञान आपशे अने पछी भगवान श्री कृष्ण आपणे केवी रीते अलग अलग टाइपना यज्ञो होय छे ए विषे समजावशे अने एमां सर्वोच्च यज्ञ कयो छे ए आपणे जाणशुं अने ए यज्ञ प्राप्त करवा माटे आपणे ज्ञान केवी रीते मेळववुं जोईए ए पण भगवान श्री कृष्ण आपणे आ अध्यायमां समजावशे। तो अत्यार सुधी आपणे 3 अध्याय कवर कर्या। तो આપણે જે પ્રમાણે અત્યારે ચાલીએ છીએ તો કોઈને આપનું કોઈ સલાહ સૂચન કે કાંઈ હોય, કાંઈ મારે સુધારો કરવાનો હોય, જેમ કે મારી સ્પીડ છે, ટોનાલિટી છે, કાંઈ ન સમજાતું હોય એવું કાંઈ હોય તો આપનું પોતાનું મંતવ્ય જણાવી શકો છો। આપ અનમ્યુટ થઈને બોલી શકો છો। તો કોશિશ કરીશ કે જેટલું થાય એટલું આપણે ચેન્જ કરી શકીએ। આપણે કોઈનું કાંઈ સલાહ સૂચન કે કાંઈ જે આપણે સ્ટાઇલથી ચાલીએ છીએ, જે સ્પીડથી ચાલીએ છીએ, બરાબર છે બધાને? एकदम बराबर है प्रभु जी। प्रभुजी बराबर है। चलो धन्यवाद। तो आ भगवान श्री कृष्ण पहला श्लोक में कहे छे, आमां कोई अर्जुन नो प्रश्न शुरू नहीं थतो, परंतु भगवान श्री कृष्ण कहे छे पुरुषोत्तम परमेश्वर भगवान श्री कृष्णे कह्युं, मैं आ अविनाशी योगना विज्ञान नो उपदेश सूर्यदेव विवास्वने आप्यो अने विवास्वने मानवोना पिता मनुने उपदेश आप्यो अने मनुए वળી आ उपदेश ईक्ष्वाकुने आप्यो। એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણે એક આપણે ચેન બતાવે છે કે કેવી રીતે આ જ્ઞાન જે છે એક તરફથી બીજા તરફ બીજા માણસો તરફ આપણે પ્રદાન કરવામાં આવ્યું। તો ભગવાન શ્રી કૃષ્ણ સૌથી પહેલા કહે છે અવિનાશ યોગ, એટલે કે આ જે યોગ છે એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સાથે આપણું મિલન કરાવવાળું જ્ઞાન છે આપણે। અને એ ભગવાન શ્રી કૃષ્ણ સૂર્યદેવ, જેનું બીજું નામ આપણે વિવાસ્વન બી છે, એટલે કે વિવાસ્વનને આપ્યો। અને એ સૂર્યદેવ એટલે કે વિવાસ્વને પછી આપણા માનવોના પિતા એટલે કે પ્રીજેનિટર ઓફ ધ હ્યુમન કાઇન્ડ એવા મનુને આપ્યો। અને એ મનુએ પછી આપણે આ ઉપદેશ ઈક્ષ્વાકુ નામના રાજાને આપ્યો। અને આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ એક ગુરુ શિષ્ય પરંપરાનો આપણને નિર્દેશ કરે છે। હજી પછી આગળ ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં કહે છે, એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું। એટલે કે જે ભગવાન શ્રી કૃષ્ણ અવિનાશી યોગ પહેલા શ્લોકમાં આપણને કીધું અને આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને પરમ વિજ્ઞાન, એટલે કે આ જે દિવ્ય જ્ઞાન જે છે, પરમ વિજ્ઞાન જે જ્ઞાન છે એ ભગવાન શ્રી કૃષ્ણ કહેવા પ્રમાણે ગુરુ શિષ્ય પરંપરામાં ચાલ્યું।
પહેલા આપણને એક સિક્વન્સ બતાવી અને એ સિક્વન્સ પ્રમાણે પછી ઈક્ષ્વાકુએ ત્યાં બધા જે રાજર્ષિઓ હતા, ત્યારના જમાનામાં શું જે બધા રાજાઓ હતા ને એ પણ આપણે એઝ ગુડ એઝ મોટા મોટા ઋષિઓ હતા. એ લોકો પોતા ધર્મનો માર્ગ જાણતા હતા, પોતાની પ્રજાને પણ આપણે ધર્મનો માર્ગ ઉપર અપનાવવા માટે એ લોકો એને કેળવતા હતા અને સારી રીતે પ્રજા પણ સરસ રીતે સુખી હતી. એટલા માટે એ રાજા લોકોને પણ રાજર્ષિઓ એટલે રાજા પ્લસ ઋષિ બંનેની સંધિ કરી એટલે કે રાજર્ષિઓ તરીકે વર્ણવવામાં આવતા. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. પરંતુ કાળાંતરે એટલે કે સમયના અંતરે આ પરંપરા તૂટી ગઈ. એટલે કે જે ગુરુ શિષ્ય પરંપરા હતી, જેને જ્ઞાન મેળવેલું હોય એ જ પોતે જ્ઞાન બીજાને આપી શકે. જે જ્ઞાન પોતે મેળવેલું ન હોય એ બીજાને કેવી રીતે આપી શકે? એટલે કે ડેફિનેટલી જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સમયના અંતરે આ પરંપરા તૂટી ગઈ. એટલે કે જે સિક્વન્સમાં ચાલતું હતું, જેને જ્ઞાન મેળવેલું હોય એ જ બીજાને જ્ઞાન આપી શકે, એ સિક્વન્સ તૂટી ગઈ. અને એ તૂટવાને લીધે શું થયું? અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં એટલે કે ઓરિજિનલ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. એટલે કે શું પછી બધા પોતપોતાના કંઈક ને કંઈક અર્થઘટન કાઢતા રહીએ. પોતે સાચું જ્ઞાન અને સાચા સોર્સથી તો જ્ઞાન ન મેળવેલું હોય, પણ પોતાના મનમાં જે પ્રમાણે આવે એ પ્રમાણે કંઈક ને કંઈક અર્થઘટન કાઢીને જે ઓરિજિનલ જ્ઞાન હોય એ કાં તો મિશ્રિત થઈ જાય અથવા તો ઇમ્પ્યોર થઈ જાય, અથવા તો ઘણી બધી ચીજો જે આપણને સમજાતી ન હોય એટલે કે પોતાના અર્થઘટન કાઢીને આપણે એ પ્રમાણે સમજવા માંડીએ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે જ્ઞાનની એટલે કે પરમ જ્ઞાનની દિવ્ય જ્ઞાનની જે ઓરિજિનાલિટી હતી એ આસ્તે આસ્તે લુપ્ત થઈ ગઈ, એટલે કે ગાયબ થવા લાગી. એટલે કે આમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. પછી હવે આપણે જોઈએ કે પહેલા અધ્યાયમાં આપણે જાણ્યું હતું કે આપણે ઇસ્કોનની આ ભગવદ્ ગીતા શું કામે ફોલો કરીએ છીએ. ત્યારે મેં આપને કીધું હતું કે ચોથા અધ્યાયમાં આપણે જાણશું કે આ ગુરુ શિષ્ય પરંપરામાં આ જ્ઞાન ચાલતું આવે છે. અને એમાં જે શ્રીલા પ્રભુપાદ જે છે, જે ઇસ્કોનના આપણે સ્થાપક આચાર્ય છે, એમનો ક્રમાંક નંબર 32 આવે છે. તો આપણે જે ગુરુ શિષ્ય પરંપરા જે છે, પહેલા આપણે અહીંયા જોઈ લઈએ કે આવી 4 ટાઈપની ગુરુ શિષ્ય પરંપરા છે. એક આપણે બ્રહ્માજીની પરંપરા, જે આપણે આ અધ્યાયમાં જોશું કે એ સિક્વન્સમાં શ્રીલા પ્રભુપાદજીનો 32મો ક્રમાંક આવે છે. એટલે બ્રહ્માજીની જે પરંપરા છે એમાં માધવાચાર્ય કરીને મોટા ઋષિ મુનિ થઈ ગયા. પછી એક લક્ષ્મી પરંપરા છે, જેમાં રામાનુજાચાર્ય કરીને થયા. પછી એક શિવ પરંપરા છે, એમાં આપણે વિષ્ણુ સ્વામી તરીકે થયા. અને એક આપણે 4 કુમારો એટલે કે બ્રહ્માજીના જે 4 પુત્રો હતા, સનક, સનાતન, સનત અને સનત કુમાર, એ લોકોએ સૃષ્ટિને વધારવાની ના પાડી હતી અને એ લોકોએ નિરાકાર અને નિર્વેશ રૂપમાં ભગવાનની પ્રાપ્તિ કરી હતી. પછી એ લોકો પણ ભક્તિમાં જોડાઈ ગયા હતા અને એમાં નિંબાકારચાર્ય કરીને એક મોટા ઋષિ થઈ ગયા. તો આ આપણે 4 પરંપરા જે છે આપણે એ જાણ્યા. હવે આપણે જે બ્રહ્માજીની પરંપરા જે છે આપણે જેને આપણે ફોલો કરીએ છીએ અત્યારે, એમાં આપણે જોઈ શકીએ છીએ કે પહેલા ભગવાન શ્રી કૃષ્ણે બ્રહ્માજીને જ્ઞાન આપ્યું, જે જેને આપણે સૃષ્ટિનું ઉદ્ભવ પર એટલે કે બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા. ભગવાન શ્રી કૃષ્ણ એમના નાભીના કમળમાંથી ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્માજી ઉત્પન્ન થયા અને બ્રહ્માજીએ પછી આ બધી સૃષ્ટિની પ્રમાણે રચના કરી ભગવાન શ્રી કૃષ્ણના આદેશ અને માર્ગદર્શન હેઠળ. પછી એમના પુત્ર નારદજી, નારદના પછી વ્યાસમુનિ, વ્યાસમુનિ પછી માધવાચાર્ય, જેમ આપણે જાણ્યું એ પ્રમાણે. તો આ પ્રમાણે સિક્વન્સ ચાલતી ગઈ. એ પ્રમાણે 32મા નંબરે જે છે આપણે અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદનો નંબર આવે છે. એટલે કે આ ગુરુ શિષ્ય પરંપરાના છે, એમાંથી આપણે આ જ્ઞાનને આપણે લઈએ છીએ. એટલા માટે ત્યારે મેં આપણે બધાને કીધું હતું કે આપણે ઇસ્કોનની ભગવદ્ ગીતા જે છે એ આપની પાસે હોય તો સારું છે, ન હોય તો ભલે બીજી કોઈ પણ ભગવદ્ ગીતા ફોલો કરતા હો, પણ એટલીસ્ટ આ પુસ્તક બી આપણે ઘરમાં વસાવી લેશો તો સારું રહેશે આપણને. એટલે કે આ પ્રમાણે આપણે એ સિક્વન્સને આપણે ફોલો કરીએ છીએ, જે પ્રમાણે ગુરુ શિષ્ય પરંપરામાં ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે એ પ્રમાણે. એમાં બ્રહ્માજીની ગુરુ શિષ્ય પરંપરા છે, એને આપણે ફોલો કરીએ છીએ. હવે આ પ્રમાણે બતાવ્યા પછી અર્જુન પ્રશ્ન પૂછે છે. એટલે કે 3જા શ્લોકમાં પહેલા જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તે જ આ પ્રાચીન યોગ એટલે કે જે ઓરિજિનલ જ્ઞાન છે, એટલે કે એટલા માટે તે જ કહે છે. પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી, કારણ કે એની ઓરિજિનાલિટી લુપ્ત થતી જણાય છે. ભગવાન શ્રી કૃષ્ણ જેમ પોતે કહે છે, એટલા માટે હવે ભગવાન શ્રી કૃષ્ણ જયારે અવતરિત થયા હતા, એ જ્ઞાન પછી પોતે ભગવાન શ્રી કૃષ્ણના ઓરિજિનલ યથાર્થ રૂપમાં અર્જુનને સંભળાવે છે. શું કામે સંભળાવે છે? કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. એટલે કે આના દ્વારા આપણે એક ચીજ બહુ આપણને ક્લિયર સમજવાની જરૂરી છે કે આ જે દિવ્ય જ્ઞાન છે, જે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી નીકળેલું છે, અને ભગવદ્ ગીતાનું આપણે અત્યારે એનું પઠન કરીએ છીએ અને આપણે એને સમજવાની કોશિશ કરીએ છીએ, તો આ જ્ઞાન છે ને એને સમજાય છે કે જે ભગવાનનો ભક્ત હોય છે. તમે જોજો ઘણી વાર આપણે કોઈને પૂછીએ કે તમે ભગવદ્ ગીતા વાંચી,
એ કહેશે હા મેં વાંચી. કેટલી વાર પૂછશો ને તો પણ કહેશે હા મેં 2, 3, 4 વાર વાંચી છે. પણ પછી આપણે એને પૂછીએ ને તને કઈ સમજાણું, તો કે ના, નો સમજાણું એમાં. તો આ ભગવદ્ ગીતાનું જ્ઞાન સમજવા માટે પણ છે આપણે ભગવાનના ભક્ત બનવું પડે છે. આપણે ભગવાનના ભક્ત બનીએ ને ત્યારે જ છે ને આ જ્ઞાન જે છે ને આપણી અંદરમાં સમાય છે. આપણે એને આપણે બુદ્ધિમાં આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ અને પછી આપણે એને આચરણમાં બી મૂકી શકીએ છીએ. પણ જ્યાં સુધી આપણને ભગવાનની ભક્તિમાં આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા ન થાય ત્યાં સુધી ગમે તેટલી આપણે ભગવદ્ ગીતા વાંચી બી લઈએ ને તેમાંથી પણ આપણને કોઈ જ્ઞાન આપણને મળતું નથી અને સમજી શકતા નથી. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કારણ કે તું મારો ભક્ત અને મિત્ર છે તેથી જ આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકીશ. હવે અર્જુનનો પ્રશ્ન આવે છે. તો ચોથા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે. અર્જુને કહ્યું આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે, એટલે કે મોડર્ન ટાઈમમાં, અત્યારના કાળમાં થયો છે. અને સૂર્યદેવ વિવાસોનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો હતો, એટલે કે ઓલ્ડ ટાઈમમાં. તો પછી હું કેવી રીતે સમજુ કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો? ડેફિનેટલી અર્જુનનો પ્રશ્ન બરોબર છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ અત્યારે એની સમક્ષ ઉભા હતા, મિત્ર તરીકે ઉભા હતા. અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે આ જ્ઞાન મેં પેલા સૂર્ય ભગવાનને આપ્યું. એટલે કે કેટલા કરોડો વર્ષો પહેલા ભગવાન શ્રી કૃષ્ણ સૂર્ય ભગવાનને આ જ્ઞાન આપ્યું. પછી સૂર્ય મનુને આપ્યું, પછી વિશ્વાકુને આપ્યું. એટલે કે અર્જુનનો પ્રશ્ન પણ વ્યાજબી છે અને લોજિકલ પણ છે. અને આવી રીતે વિનમ્રપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે હું કેવી રીતે માની શકું, કે ભાઈ કેવી રીતે સમજી શકું કે ભાઈ આ જ્ઞાન આપે અત્યારે પહેલા ભગવાન સૂર્યદેવને આપેલું છે, કારણ કે આપ તો અત્યારે અર્વાચીન કાળમાં, એટલે આજના કાળમાં મારી સામે અત્યારે સમક્ષ મિત્ર તરીકે ઉભા છો. કારણ કે આગલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એને શું કહે છે કે તું મારો ભક્ત છો અને મિત્ર છો, એટલા માટે તું આને સમજી શકીશ. એટલે કે ઓબ્વિયસલી, નેચરલી આ પ્રશ્ન કોઈનામાં ઉભો થાય, અરે મારા મિત્ર તરીકે સામે ઉભો છે અને કોઈ આપણે 2 મિત્ર વાતો કરતા હોય, અરે એ તો મેં ઘણા વર્ષો પહેલા જોયેલું છે. હવે એટલા વર્ષો પહેલાની વાત કરે કે જયારે પોતાનો જન્મ બી ન થયો હોય તો આપણો બીજો મિત્ર તરત પૂછે ને કેવી રીતે તું વાત કરસ, તારો તો ત્યારે જન્મ બી નહોતો થયો, તો કેવી રીતે જાણ્યું હોય કે કર્યું હોય? એટલા માટે હવે ભગવાન શ્રી કૃષ્ણ એના જવાબ રૂપે કહે છે. પછી 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. શ્રી ભગવાન બોલ્યા તારા અને મારા અનેકાનેક જન્મો થઈ ચૂક્યા છે. હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ તું તેને યાદ રાખી શકતો નથી. હવે આના સંદર્ભમાં આપણે બીજા અધ્યાયનો 12મો શ્લોક તમે જોજો. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આત્મજ્ઞાન દેવાનું શરૂ કરે છે અર્જુનને, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શું કહે છે કે એવું નહોતું કે અત્યારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોઉં, અને એવું પણ નથી કે આ બધા રાજાઓ પણ ન રહ્યા હોય, અને ભવિષ્યમાં પણ આ બધા નહીં હશે એવું નહીં હશે. ત્યારે આપણને કદાચ ઓછું સમજાય શ્લોક, પણ હવે એ શ્લોક અને આ શ્લોકને તમે કનેક્ટ કરશો તો અહીંયા એકદમ સ્પષ્ટ થઈ જાય છે આપણને કે ભગવાન શ્રી કૃષ્ણ ત્રિકાળ જ્ઞાની હતા. એમને ભૂતકાળનું, વર્તમાનનું અને ભવિષ્યનું બધાનું જ્ઞાન હતું. એટલા માટે જ અહીંયા કહે છે કે તારા અને મારા અનેક જન્મો થઈ ચૂક્યા છે. હું બધાને યાદ રાખી શકું છું, પરંતુ તું યાદ રાખી શકતો નથી. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આ રીતેનો જવાબ આપે છે. પછી હવે આગળ પોતાની પ્રક્રિયા સમજાવે છે. એને સમજવા પહેલા આપણે કાળનું જ્ઞાન સમજી લઈએ, એટલે કે સમયનું જ્ઞાન લઈ લઈએ. એટલે કે આ જે ભગવદ્ ગીતાને જે બધાનું છે, ભગવાન શ્રી કૃષ્ણે જે પેલા કીધું કે સૂર્ય ભગવાનને આપ્યું, પછી આપણે મનુને આપ્યું, અને મનુએ પછી ઈશ્વાકુને આપ્યું. એટલે કે કેટલા વર્ષ પહેલા જૂનું જ્ઞાન છે. આપણે નીચેથી શરૂઆત કરીએ, રાઈટ હેન્ડ કોર્નરથી. આપણે જેમ કે અત્યારે કલયુગમાં જીવીએ છીએ, તો શાસ્ત્ર પ્રમાણે આપણે કલયુગ 4,32,000 વર્ષનું હોય છે. એને આપણે 2 ગુણીએ એટલે આપણે દ્વાપર યુગ એટલે 8,64,000 વર્ષનું થયું. અને એ જ કલયુગને 4,32,000 ને 3 ગુણીએ એટલે કે 12,96,000 એટલે કે ત્રેતાયુગ થયું. અને 4,32,000 કલયુગને આપણે 4 ગુણીએ એટલે આપણે સતયુગ થયું, જે 17,28,000 વર્ષનું થયું. હવે આ ચારેયના એક યુગ મળે, એટલે કે 4,32 + 8,64 + 12,96 + 17,28, એટલે કે બધાનું એક યુગ મળીને એને કહેવાય દિવ્ય યુગ. ચારેય યુગો મળીને એને કહેવાય દિવ્ય યુગ, એટલે કે ટોટલ થયા 43,20,000 વર્ષો. હવે આ જે દિવ્ય યુગ છે આપણે, એટલે કે આવા 71 દિવ્ય યુગ ભેગા થાય એટલે કે એક મન્વંતર થાય. ટોટલ આવા 14 મનુ છે આપણે. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને કે બ્રહ્મા પછી મનુ, અને કે મનુ એટલે કે આપણા પ્રિજેનિટર ઓફ ધ હ્યુમન કાઇન્ડ. એટલે કે આવા 71 દિવ્ય યુગ, એટલે કે 43,20,000 × 71 કરો એટલે કે લગભગ 306.72 મિલિયન યર્સ આવ્યા. આને કહેવાય મન્વંતર, એટલે કે એક મનુનું જીવન. અને એક મનુનું જીવન એટલે કે એ બ્રહ્માજીનો અડધો દિવસ થયો.
આખો દિવસ નહીં, જેમ દિવસ અને રાત્રિ 12 કલાકની હોય એવી રીતે એ બ્રહ્માજીનો એને અડધો દિવસ કહેવાય, એને કહેવાય કલ્પ તરીકે. તો એવી જ રીતે ભગવાન બ્રહ્માજીની આપણે અડધા દિવસની સાથે સાથે બીજો સંધ્યાનો પણ ભાગ હોય, એટલે કે એવી રીતે બીજા બી 14 સંધ્યા લઈએ આપણે, 14 મન્વંતર અને 15 સંધ્યા. શું કામે? કારણ કે શું છે, આખા વર્ષમાં દિવસ અને રાત્રિનો સમય એક સરખો ન હોય, 12 કલાકના દિવસ રાત્રિ ન હોય. જેમ કે અત્યારે શિયાળો આવ્યો તો અત્યારે દિવસ ટૂંકો હોય, રાત્રિ મોટી હોય, એટલે કે એ રીતે આપણે 15 સંધ્યા લઈએ આપણે, એટલે કે 14 મન્વંતર અને 15 સંધ્યા ભેગા મળીને બ્રહ્માજીનો એક દિવસ થયો. અને એક દિવસને આપણે 360 ગુણીએ એટલે કે આપણે બ્રહ્માજીનું એક વર્ષ થયું. 360 એટલા માટે કારણ કે એ ચંદ્રનું કેલેન્ડર આપણે ફોલો કરીએ છીએ. સોલાર કેલેન્ડર પ્રમાણે 365 દિવસનું આપણે પ્રમાણે એક વર્ષ થાય, અને ચંદ્રના કેલેન્ડર પ્રમાણે આપણે 360 દિવસનું એક વર્ષ થાય આપણે. અને એને પછી 100 ગુણીએ એટલે કે ઈ થયું આપણે બ્રહ્માજીનું આયુષ્ય આપણે. એટલે કે આવા 36,000 કલ્પ. એક કલ્પને 100 એટલે 360 into 100 એટલે કે 36,000 કલ્પ, એટલે કે એઝ ગુડ એઝ લગભગ 311.04 ટ્રિલિયન યર્સ આ થયું બ્રહ્માજીનું આયુષ્ય. એટલે કે આટલા કરોડો વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ પહેલા બ્રહ્માજીને આ ગીતા સંભળાવી હતી. એટલે કે લગભગ એસ્ટિમેશન પ્રમાણે 12 કરોડ વર્ષ પહેલા થયું. હવે આપણે આટલી મોટી જે ટાઈમલાઈન આપણે જાણ્યા, એટલે કે સમયનું જ્ઞાન લીધું, આપણા માટે એ જ્ઞાન સમજવું છે ને થોડું અઘરું છે. કારણ કે આપણે તો કદાચ એટલા સેકન્ડ બી ન જીવવાના હોય, જે પ્રમાણે બ્રહ્માજીનું આયુષ્ય છે 311.04 ટ્રિલિયન યર્સ. એટલે આપણે શું છે, સંક્ષિપ્તમાં એને સમજી લઈએ કે બ્રહ્માજીનું આયુષ્ય એટલે આપણા કેટલું. તો કે બ્રહ્માજીની 1 સેકન્ડ બરાબર આપણા 1 લાખ વર્ષો. હવે 1 સેકન્ડને 60 ગુણી એટલે કે બ્રહ્માજીની 1 મિનિટ એટલે કે આપણા લગભગ 60 લાખ વર્ષો. અને 1 મિનિટને આપણે પાછા 60 ગુણીએ એટલે કે બ્રહ્માજીનો 1 કલાક એટલે આપણા લગભગ 36 કરોડ વર્ષો. અને આવા 1 કલાકને આપણે 24 ગુણીએ એટલે કે બ્રહ્માજીનો 1 દિવસ બરાબર આપણા 8 અબજ 64 કરોડ વર્ષો. હવે આ તો થયો બ્રહ્માજીનો ખાલી 1 દિવસ. એને પાછા 360 ગુણવાના અને એને પછી 100 ગુણવાના, એટલે કે બ્રહ્માજીનું ટોટલ આયુષ્ય આવ્યું. એટલે ઇઝ ઇક્વલ ટુ તમારે 311.04 ટ્રિલિયન યર્સનું આપણે બ્રહ્માજીનું આયુષ્ય થયું. તો આ પ્રમાણે આપણે સંક્ષિપ્તમાં આપણે કાળના વિશે જ્ઞાન મેળવ્યું, જે આપણે સ્ટાર્ટિંગમાં જાણ્યા હતા. આપણે પહેલા અધ્યાયમાં જાણ્યું હતું કે આપણને ટોટલ 5 વિષયનું આમાંથી જ્ઞાન મળશે ભગવદ ગીતામાંથી. કોઈને યાદ છે કે આ 5 વિષયોનું આપણે ત્યારે નામ ટાંક્યા હતા? ભગવાન, જીવ, પ્રકૃતિ, કર્મ અને કાળ. ખૂબ સરસ અક્ષય પ્રભુજી. હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ 6થા શ્લોકમાં આપણને શું કહે છે. જો કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, તથા હું સર્વ જીવોનો સ્વામી છું, છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પોતાની પ્રાગટ્ય થવાની પ્રક્રિયા આપણને સમજાવે છે. સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું અજન્મા છું, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ક્યારેય જન્મ નથી લેતા, પણ ભગવાન શ્રી કૃષ્ણ હંમેશા પ્રગટ થાય છે અથવા તો અવતરિત થાય છે. અને જે ભગવાન શ્રી કૃષ્ણનો દિવ્ય દેહ જે છે, અલૌકિક દેહ જે છે, એ ક્યારેય નાશ પામતો નથી. ભગવાન શ્રી કૃષ્ણના દેહના આપણે 3 કેરેક્ટરિસ્ટિક સમજી શકીએ. સૌ પ્રથમ તો આપણા શરીર દ્વારા આપણને જે ઇન્દ્રિયો પ્રાપ્ત થઈ છે, એક ઇન્દ્રિયથી જે કામ થતું હોય એ જ કામ આપણે કરી શકીએ. એ ઇન્દ્રિયથી આપણે બીજી ઇન્દ્રિયનું કામ ન કરી શકીએ. જેમ કે આંખથી આપણે જોવાનું છે તો આપણે આંખથી જ જોઈ શકીએ, પણ આંખથી આપણે સાંભળી ન શકીએ. એવી રીતે કાનથી આપણે સાંભળી શકીએ પણ જોઈ ન શકીએ. પણ ભગવાન શ્રી કૃષ્ણનું જે દિવ્ય દેહ જે છે, શરીરના કોઈ પણ અંગથી, કોઈ પણ દિવ્યથી, કોઈ પણ ચીજનું એ કામ લઈ શકે છે. આંખથી પોતે હાથનું પણ કામ લઈ શકે છે, પગથી સાંભળી બી શકે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું દિવ્ય દેહ છે. બીજું ભગવાન શ્રી કૃષ્ણના દિવ્ય દેહની કેરેક્ટરિસ્ટિક એ છે, ખાસિયત એ છે કે ભગવાન શ્રી કૃષ્ણનો દેહ જે છે, આપણી જેમ ત્રિગુણી માયાની હેઠળ ક્યારેય આવતો નથી. ત્રિગુણી માયાના સકંજામાં ક્યારેય ફસાતો નથી, કારણ કે ત્રિગુણી માયાના નિયંતા એ પોતે છે. એ આપણે બીજી કેરેક્ટરિસ્ટિક થઈ. અને ભગવાન શ્રી કૃષ્ણના દિવ્ય દેહની ત્રીજી કેરેક્ટરિસ્ટિક એ છે કે જેમ આપણા દેહની જેમ જન્મ મૃત્યુ જરા વ્યાધિની એને તકલીફ ભોગવવી પડતી નથી. આપણે જેમ જન્મ લીધેલો છે, સૌ પ્રથમ તો ભગવાન અજન્મા છે, આપણું મૃત્યુ થાય છે, ભગવાનનું ક્યારે મૃત્યુ થતું નથી. ભગવાન સનાતન છે આપણે, અને આપણે બુઢાપાની બધાની તકલીફ વેઠવી પડે છે. ભગવાનનો જે દિવ્ય જે છે દેહ છે એ એઝ ઇટ ઇઝ રહે છે. આપણને બીમારીને બધી આવે છે, ભગવાન શ્રી કૃષ્ણના દેહને બધી કોઈ બીમારી આવતી નથી. એટલે કે આ 3 રીતે આપણે સમજી શકીએ ભગવાનનો દિવ્ય દેહ છે, અને એ પ્રમાણે આપણે એની ખાસિયત સમજ્યા. પછી કે છે તથા હું સર્વ જીવોનો સ્વામી છું. ડેફિનેટલી
બધા જીવો એમનાથી જ નીકળેલા છે. આપણે બધા એના અંશ અવતાર તરીકે છીએ અને હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. તો અહીંયા પણ જયારે આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા હતા આપણે કારાગૃહમાં, મથુરાના કંસના આપણા જે કારાગૃહ હતો એમાં દેવકી માતા અને યશુદેવને કેદ કરવામાં આવેલા હતા. એમાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થાય છે. તો આપણે એનો પ્રાગટ્ય પણ પેલા આપણે સમજી લઈએ. ભગવાન શ્રી કૃષ્ણ સૌ પ્રથમ પહેલા વસુદેવના હૃદયમાં પ્રગટ થાય છે અને વસુદેવના હૃદયમાંથી પછી પોતે દેવકીના હૃદયમાં પ્રગટ થાય છે અને દેવકીના હૃદયમાંથી પોતે દેવકી માતાના ગર્ભમાં પ્રવેશે છે અને પછી ત્યાર પછી પોતે પોતાના મૂળ રૂપમાં પ્રગટ થાય છે, બહાર આવે છે. એટલે કે જ્યારે વસુદેવજી અને દેવકી માતાની સામે સૌ પ્રથમ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થાય છે ત્યારે એના મૂળ રૂપમાં, એટલે કે મૂળ રૂપ કયું તો કે ચતુર્ભુજ રૂપ હતું, જેમાં 4 હાથ હતા અને 4 હાથમાં અલગ અલગ શંખ, ચક્ર, પદ્મ, ગદા ધારણ કરેલા હતા. એ રૂપમાં પહેલા ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થઈને વસુદેવજી અને દેવકી માતાને દર્શન આપે છે અને પછી જ્યારે દેવકી માતાજી ને યશોદેવજી એમને વિનંતી કરે છે કે આપ આપના બાળ રૂપમાં આવો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું દિવ્ય રૂપ જે છે આપણે મિનિમાઇઝ કરે છે અને પોતે બાળ રૂપમાં પછીથી વસુદેવજી અને દેવકી માતાને દર્શન આપે છે. તો આથી ભગવાન શ્રી કૃષ્ણની આપણે પ્રાગટ્ય થવાની પ્રક્રિયા આપણે જ્યારે આપણે ભગવાન શ્રી કૃષ્ણ અવતરી થયા હતા કારાગૃહમાં એ રીતે. તો એ રીતે અલગ અલગ યુગમાં બી આપણે જોઈ શકીએ છીએ. જેમ કે આપણે પેલા મત્સ્ય અવતારથી શરૂ કરીએ. આપણે જે 10 અવતાર આપણે જાણીએ છીએ અને જે 10 અવતાર છે ભગવાન શ્રી કૃષ્ણના સ્વયં પ્રગટ અવતારિત છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે પ્રગટ થયા હતા એ રૂપ લઈને. આપણે મત્સ્ય અવતાર એટલે કે માછલીના રૂપમાં, પછી આપણે આવે છે આપણું અહીંયા કુર્મા અવતાર, સોરી ડાબી બાજુથી છે આપણે, એટલે મત્સ્ય અવતાર, પછી કુર્મા અવતાર પછી વરા અવતાર પછી નરસિંહ અવતાર પછી વામન અવતાર પછી પરશુરામ અવતાર પછી રામ અવતાર પછી કૃષ્ણ અવતાર પછી બુદ્ધ અવતાર થઈ ગયા અને અત્યારે આપણે કલયુગમાં કલ્કી અવતાર કરીને આપણે આવશે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણના બધા સ્વાંશ અવતાર છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ ક્યારે અવતરિત થાય છે એ પણ કહે છે. તો 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે તે વખતે હું સ્વયં અવતરું છું. અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ અવતરવાનું કહે છે, જન્મવાનું કહેતા નથી અથવા તો પ્રગટ થાય છે. ક્યારે તો કે ભાઈ આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે મહાભારતના કાળમાં એટલે કે દ્વાપર યુગના ઓલમોસ્ટ અંતમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા હતા ત્યારે ધર્મનું ઘણું બધું પતન થઈ ગયું હતું, ધર્મને ઘણી બધી ક્ષતિ થઈ ગઈ હતી અને અધર્મનું ઘણું બધું વર્ચસ્વ થતું. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણે પણ નાનપણથી એમની બાળ લીલા રૂપે અને જ્યારે મોટા થયા ત્યાં સુધીમાં અનેક અસુરોનો વધ કર્યો હતો. ત્યારે કારણ કે ત્યારે અસુરો લોકોનું ઉદ્ધમ બહુ વધી ગયું હતું અને એ લોકો ધર્મ ઉપર બહુ પ્રભાવિત થઈ ગયા હતા. અને આપણે એ રીતે બી કહી શકીએ કે ત્યારે સ્ત્રીઓ પણ પૂરેપૂરી સુરક્ષિત નહોતી. એટલા માટે જ આપણે એ ટાઈમમાં બી આપણે ભર સભામાં આપણે દ્રૌપદીના ચેહરણ કરવાની કોશિશ કરવામાં આવેલી હતી. એટલે કે અધર્મનો ઘણો બધો પ્રભાવ વધી ગયો હતો ત્યારે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે અધર્મનો નાશ કરવા માટે, એટલે કે ધર્મનું પતન જ્યારે થાય છે અને અધર્મનો વર્ચસ્વ વધી જાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે અવતરે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે પોતે ક્યારે અવતરે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ શું કામે અવતરિત છે, એટલે કે પોતાનો ગોલ અથવા પોતાનો પર્પઝ અથવા ઓબ્જેક્ટિવ શું છે અવતરિત થવાનો, એ આપણને કહે છે 8મા શ્લોકમાં. ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. તો અહીંયા આપણને 3 પર્પઝ બતાવે છે ભગવાન શ્રી કૃષ્ણ, અથવા તો 3 ઉદ્દેશ બતાવે છે કે શું કામે પોતે પ્રગટ થાય છે. સૌ પ્રથમ તો શું? ભક્તોનો ઉદ્ધાર કરવા. આપણે જાણીએ છીએ કે ભાઈ અર્જુન જે ભગવાન શ્રી કૃષ્ણનો ભક્ત હતો અને ભગવાન શ્રી કૃષ્ણે પોતે આ અધ્યાયમાં આપણને કીધું કે તું મારો મિત્ર અને ભક્ત છે એટલે આ દિવ્ય જ્ઞાન તું સમજી શકીશ અને એના રહસ્યોને જાણી શકીશ. તો એ જે રીતે ભક્ત હતા એનો ઉદ્ધાર કર્યો હતો ભગવાન શ્રી કૃષ્ણે. અને દુષ્ટોનો વિનાશ કરવા. આપણે જાણી ગયા છે ઘણા બધા અસુરોનો આપણે વિનાશ કર્યો હતો, ઇન્ક્લુડિંગ એમના કંસમાં બી આવી જાય છે. તથા ધર્મોના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મહાભારતના યુદ્ધમાં બધા કૌરવોનો બધાનો નાશ થાય છે, ત્યાર પછી યુધિષ્ઠિર મહારાજ ગાદી આવે છે, ત્યારે ધર્મની પુનઃસ્થાપના થઈ હતી અને પાંડવ લોકોએ પણ ઘણા વર્ષો સુધી ત્યાર પછી રાજ કર્યું હતું. એમના પછી એમના પુત્રના પુત્ર એટલે કે અભિમન્યુના પુત્ર પરીક્ષિત મહારાજે પણ ઘણા વર્ષો સુધી ધર્મપૂર્વક આપણે રાજ ચલાવ્યું હતું. તો
તો આ રીતે આપણે સમજી શક્યા કે ભગવાન શ્રી કૃષ્ણનો 3 ઉદ્દેશ છે. હવે આના સંદર્ભમાં એક બહુ અગત્યની વાત એ છે કે ભગવાન શ્રી કૃષ્ણ પાસે તો એવી બધી શક્તિઓ છે કે ભગવાન શ્રી કૃષ્ણ એમના ધામમાં બેઠા બેઠા પણ આવા દુષ્ટોનો વિનાશ કરી શકે, અને દુષ્ટોનો જો વિનાશ થઈ જાય તો ધર્મની પુનઃસ્થાપના તો ઓટોમેટિકલી થઈ જાય. તો પછી ભગવાન શ્રી કૃષ્ણ અવતારી થતા પ્રગટ થવાની જરૂર શું? તો અહીંયા જે પ્રમાણે આપણે જાણી શકીએ છીએ કે સૌથી પહેલો ઉદ્દેશ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે ભગવાનનો ઉદ્ધાર, ભક્તોનો ઉદ્ધાર કરવા. એટલે કે જ્યારે ભક્તો એના ભગવાન શ્રી કૃષ્ણને બોલાવે છે, જ્યારે ભક્તો પુકારે છે એના ભગવાનને, ત્યારે ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તોની પુકાર સાંભળે છે અને એના રક્ષણ કરવા માટે અને એનો ઉદ્ધાર કરવા માટે પોતે પ્રગટ થાય છે, પોતે એ કામ કરવા આવે છે. આપણે એવું નહીં કે પણ બીજા કોઈને મોકલી દે છે. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ આપણે જો આટલી સરસ મજાની ભક્તિમાં પ્રવૃત્ત થયા હોય તો આજની તારીખમાં પણ ભગવાન આપણા માટે પ્રગટ થઈ શકે છે, આપણો ઉદ્ધાર કરી શકે છે. ભલે પોતે વ્યક્તિગત રૂપમાં આપણી સામે સમક્ષ ન આવે, પણ આપણની સામે કોઈક ને કોઈક એમની મદદ મોકલી શકે જેના દ્વારા આપણો ઉદ્ધાર થઈ શકે અથવા આપણને તકલીફમાં પણ મદદ આવી શકે. આપ લોકો જોજો ઘણી વાર આપણને એવો અનુભવ થયેલો હોય કે કોઈક એવો કોઈ મોટો પ્રોબ્લેમ કે તકલીફ આવે અને કોઈક એવો માણસ જેને આપણે કોઈ દી ક્યારેય જોયો બી ન હોય, આપણે એને ઓળખતા બી ન હોઈએ, અને એ અચાનક આપણી સામે આવી જાય અને આપણો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય અને આપણને એટલો બધો હેલ્પફુલ થાય કે આપણો ક્યાંય ડિફિકલ્ટી પાર થઈ ગઈ આપણને ખબર ન પડે. તો આવી રીતે આજની તારીખમાં બી ભગવાન શ્રી કૃષ્ણના ભક્તોનો ઉદ્ધાર કરવા માટે એના ભક્તોનો પુકાર સાંભળે છે અને ડેફિનેટલી પોતે આવે છે અને ભક્તોને ઉદ્ધાર કરે છે. હવે પછી 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને તજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. એટલે કે જો આવી રીતે આપણે ભગવાનના પ્રાગટ્ય થવાની પ્રક્રિયાને જાણી લઈએ, ભગવાનના દિવ્ય કર્મોની પ્રક્રિયાને આપણે જાણી લઈએ, જે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે કે પોતે કર્મો બી કેવી રીતે કરે છે અને એનાથી લિપ્ત પણ થતા નથી. આ બધી ચીજો આપણે ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું નામ, રૂપ, ગુણ, લીલા એ બધા વિશે આપણે જાણી લઈએ તો પણ આપણે મુક્તિને પાત્ર બની શકીએ છીએ અને ફરીથી આપણે આ મૃત્યુ લોકમાં આવવું પડતું નથી. પણ આ શું એટલું સહજ છે? આપ શું સમજો છો? આ સહજ છે? શું કે છે આપનું મંતવ્ય બધાનું? હરે કૃષ્ણ. હા કે ના જવાબ આપવાનો છે? અતિ કઠિન છે. કઠિન છે. ઓકે, કોણ સહજ માને છે આને? ઓકે, સોયની માતાજી બી નો. ઓકે, તો ચાલો હવે આગલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જ કહેશે કે આ શું સહજ છે કે કઠિન છે. તો પછી 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એક જાતની આપણને કન્ડિશન બતાવે છે કે આટલું આપણે ભગવાનને પ્રગટ થવાની દિવ્ય પ્રક્રિયા અને ભગવાનના દિવ્ય કર્મોને આપણે સુકામે નથી જાણી શકતા, સુકામે સહજ નથી. એના માટે આપણને બતાવે છે આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત થઈને, મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પ્રાપ્ત થયા છે. મારા વિશેના જ્ઞાનથી એટલે કે શું? જે પ્રમાણે પ્રક્રિયા ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં બતાવી કે પોતાના પ્રાગટ્ય થવાની અને એમના દિવ્ય કર્મો, એટલે આ બધું ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું જ્ઞાન છે. એટલે એ વિશેના જ્ઞાન મેળવીને પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા દિવ્ય પ્રેમને પામ્યા છે. એટલે કે ઇનડાયરેક્ટલી ભગવાન અહીંયા આપણને શું કહે છે કે આ બધી ચીજ જો આપણે લાયકાત મેળવીએ ને તો જ આપણા માટે છે ને આ જ્ઞાન મેળવું સહજ થઈ શકે છે, નહીં તો બહુ જ અઘરું છે. આપણે આસક્તિ શેમાં? તો કે આ ભૌતિક દુનિયાના મોહ, માયા અને આકર્ષણમાં આપણને કેટલી બધી આસક્તિ રહેલી હોય છે. જ્યાં સુધી આવો વિરક્તિ ન જાગે, એ ફર્સ્ટ કન્ડિશન. પછી ભય, કેટલું બધું આપણને સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન, ફિયર બધો રહે છે આપણને. અને ક્રોધ, બીજા અધ્યાયમાં આપણે જોયું કે ક્રોધનું પરિણામ કેવું આવે છે. એટલે કે આ બધાથી જ્યાં સુધી આપણે મુક્ત ન થઈએ ત્યાં સુધી આ જ્ઞાનને આપણે સમજી શકતા નથી. અને એના પછીને આપણને બીજી કન્ડિશન, એટલે કે આ બીજી લેવલની કન્ડિશન છે. પહેલી લેવલની કન્ડિશન આ 3 સમજાવી આપણને, આસક્તિ, ભય અને ક્રોધ. હવે બીજી લેવલની કન્ડિશન શું? તો કે મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને, એટલે કે કન્ટિન્યુઅસલી ભગવાનનું સ્મરણ આપણા મનમાં આવવું જોઈએ. હવે હજી ઓર આગળના લેવલની શું? તો કે મારું શરણ લઈને, એટલે કે આપણે કોઈ પણ જાતનો સ્વામિત્વ ભાવ કે કોઈ પણ જાતનો કર્તા ભાવ નથી કેળવવાનો કે આ ચીજ મેં કરી, આ ચીજ મારા કારણે થઈ, આ ચીજ મારી પ્રોપર્ટી, આ ચીજનો માલિક હું.
એટલે કે જ્યારે આવી રીતે આપણો સ્વામિત્વ ભાવ અને કર્તા ભાવ જ્યારે આપણે સંપૂર્ણ રીતે છોડીએ ત્યારે જ આપણો ઈગો જે છે, જે અહંકાર જે છે, એ સંપૂર્ણ રીતે નાશ પામી શકે. ત્યારે જઈને આપણે ભગવાનની શરણાગતિ લઈ શકીએ અને આપણી શરણાગતિ સ્વીકારવામાં આવે. એટલે કે 3 લેવલની તમે જોઈ શકશો. આપણે ભગવાન શ્રી કૃષ્ણ વિશે જો જ્ઞાન મેળવવું હોય તો આપણે 3 પગથિયા ચડવા પડે છે. આપણે સૌપ્રથમ આસક્તિ, ભય, ક્રોધ, પછી આપણે ભગવાનનું સ્મરણ કરવાનું રહે છે અને પછી આપણે આ રીતે ભગવાનની શરણાગતિ લેવાની છે. ત્યારે જઈને આ બધું આપણને જ્ઞાન મળી શકે છે. અને એના સંદર્ભમાં આપણી પાસે અહીંયા બધા દાખલાઓ બી છે. આપણે બ્રહ્માજીના 4 પુત્રો, આપણે પ્રહલાદ મહારાજ, ભીષ્મ પિતામહ, અંબરીશ મહારાજ, પછી અહીંયા આપણે પરીક્ષિત મહારાજ, એવી રીતે બધા અહીંયા આપણે બલી મહારાજ, બધા આપણે લોકો અહીંયા આપણે દેવહૂતિ માતા છે, જે કપિલ મુનિના પુત્ર માતા હતી, એમના બધા લોકોએ જેમ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. એટલે કે એમને ઇઝીલી આ બધું નથી મળતું. આપે જે પ્રમાણે કીધું, ડેફિનેટલી ડિફિકલ્ટ છે જ. આપણે જ્યારે આ રીતે 3 લેવલ વાઇઝ આપણે ક્રોસ કરીએ ત્યારે આપણને આ બધું પ્રાપ્ત થઈ શકે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું સમજાવ્યા પછી, પોતાના પ્રાગટ્ય વિશેનું સમજાવ્યા પછી પોતાના કર્મો વિશે આગળ વધે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પણ પોતે દિવ્ય કર્મ કરે છે. એમાં સૌ પ્રથમ પહેલા આપણને 13મા શ્લોકમાં વર્ણ વ્યવસ્થા વિશે સમજાવે છે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્મ અનુસાર, એટલે કે ક્યાંય આમાં બાય બર્થ નથી. શેના લીધે? કેવી રીતે? તો કે સૌ પ્રથમ તો ભૌતિક પ્રકૃતિના 3 ગુણો, જે સતોગુણ, રજોગુણ અને તમોગુણ છે, આપણે 14મા અધ્યાયમાં ગુણત્રય વિભાગમાં ડિટેલમાં લેશું. અને તેમની સાથે સંકળાયેલા કર્માનુસાર, એટલે કે એ ગુણના પ્રભાવ હેઠળ કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે, એના આધારે માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે. ક્યાંય બાય બર્થ નથી આવતો. એટલે કે આમાં શું છે? પેલા સ્વભાવના હિસાબે એના કેવા ગુણ છે. માની કે સતોગુણમાં જીવતો હોય તો એ સ્વભાવના હિસાબે એને સતોગુણ કેળવેલા હોય અને એ સતોગુણના આ પ્રભાવ હેઠળ એ એવા સત્કાર્યોમાં પ્રભાવ એક્ટિવ થાય અથવા તો પ્રવૃત્ત થાય. એટલે કે ગુણ, સ્વભાવ અને કર્મ, એ 3ના બેસિસ ઉપર આ સમાજની જે 4 વ્યવસ્થા છે, વર્ણ વ્યવસ્થા, એ ભગવાન શ્રી કૃષ્ણે રચેલી છે. જો કે હું આ વ્યવસ્થાનો સ્રષ્ટા છું, એટલે કે ઓરિજિનેટર છું, તેમ છતાં અવિકારી હોવાથી હું અકર્તા છું, એમ તું જાણ. હવે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે અવિકારી છે અને કેવી રીતે અકર્તા છે, એ પણ પછી આપણને આગલા શ્લોકમાં સમજાવે છે. તો કે છે, મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની કોઈ આકાંક્ષા પણ નથી. એટલે કે આ 2ના હિસાબે ભગવાન શ્રી કૃષ્ણ પોતે એનાથી અલિપ્ત રહે છે. જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે તે પણ કર્મના ફળ દ્વારા બદ્ધ થતો નથી. એટલે કે આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણે પણ નાનપણથી લઈને પોતે જ્યાં સુધી અંતર ધ્યાન થયા, એટલે કે ફરીથી પોતાની લીલા સમેટીને આ દુનિયામાંથી પાછા વયા ગયા, ત્યાં સુધીમાં એણે બધા કાર્યોમાં પ્રવૃત્ત થયા હતા. બાળક રીતે એણે બધા મસ્તી બી કરેલી હતી, બધાને પજેવાતા બી. આપણે મોટા થઈને પણ એમણે બધા કાર્યો કરેલા છે. પછી પોતે જરા મોટા થયા ત્યારે એને આપણે કહીએ ને કે નંદ બાબાજી હતા, આપણે પોતે યદુવંશીના હતા. એ પ્રમાણે પોતે ગાયો ચરાવવા બી જતા, નંદ બાબાને પણ મદદ કરતા, પોતાના ભાઈઓ સાથે, પોતાના ગોવાળા મિત્રો સાથે. મોટા થઈને એમણે અર્જુનનો રથ બી હાંક્યો છે સારથી તરીકે. એના મિત્ર જ્યારે એમને ફરીથી મળવા આવે છે ત્યારે એમની સેવા બી કરે છે અને યુદ્ધમાં પણ પોતે અલગ અલગ ભાગ લઈને ઘણા બધા આપણે અસુરોનો નાશ બી કર્યો છે. એટલે કે બધા કર્મો કર્યા છે, પણ કોઈ પણ કર્મ તમે જોજો એમાં પોતાના સ્વાર્થ માટે કોઈ કર્મ નથી કર્યા. આપણને અહીંયા છે ને એક બહુ અગત્યની અને સરસ મજાની ચીજ સમજવામાં આવે છે. રામ ભગવાન અને કૃષ્ણ ભગવાન જયારે અવતરિત થયા હતા, એ 2 વચ્ચે રામ ભગવાને પણ એના લાઈફમાં યુદ્ધ લડ્યા હતા, પણ એ યુદ્ધમાં તમે જોજો પોતાના મતલબ માટે, અથવા આપણે કહી શકીએ જેમ કે એ રાવણ સાથે યુદ્ધ લડે છે અને સીતા મૈયાને આપણે છોડાવે છે. તો એની પાછળનો ઉદ્દેશ શું હતો? સીતા મૈયાનું અપહરણ થયું હતું અને એમાંથી એમને છોડાવવા માટે પોતે રાવણ સાથે યુદ્ધ કરે છે. અને અહીંયા પણ પોતે નિયતતા થઈને યુદ્ધ કરે છે. એમાં પાંડવોને સાથને બધું આપે છે, પણ ક્યાંય પોતાનો સ્વાર્થ હતો એમાં? જરાય કોઈ સ્વાર્થ નહોતો. ઇવન જયારે કંસ મામાને પણ એ મારે છે, એ પછી એમના માતા પિતાને છોડાવે છે, ત્યારે પણ એમનો સ્વાર્થ નહોતો. કોઈ આપણને કહે કે ભાઈ ચાલો એમના માતા પિતાને છોડાવ્યું તો એમાં તો એનો સ્વાર્થ હતો ને? તો ડેફિનેટલી એમાં પણ નહોતું. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થાય છે, 1 દિવસના પણ નથી હોતા, ત્યારે કેવી બધી બેડીઓ તોડીને પોતે
પોતે વસુદેવ નો સાથ લઈને નંદ બાબા પાસે પહોંચી જાય છે. તો ભગવાનને જો લીલા કરવી હતી અને પોતાના માતા પિતાને છોડાવવા હતા તો ત્યારે પણ તો છોડાવી શકત ને, પણ ત્યારે તો એ કરતા નથી. ત્યારે ફરીથી પાછા વસુદેવજી ત્યાં જ કારાગૃહમાં જાય છે અને દેવકી માતાજી તો કારાગૃહમાં જ હતી. પણ જ્યારે પાકો સમય આવે છે ત્યારે ઈ કંસ મામાનો વધ કરીને ત્યાર પછી આપણને પોતાના માતા પિતાને છોડાવે છે. એમાં પણ એમનો કોઈ સ્વાર્થ નહોતો. એટલે કે તમે કોઈ પણ કર્મ લેજો ભગવાન શ્રી કૃષ્ણના પોતાના આખા આયુષ્યમાં ક્યાંય તમને એની પાછળ એનો સ્વાર્થ દેખાશે નહીં, કે ભાઈ ઈ કર્મમાં એમને પોતાનો ઇન્ટરેસ્ટ હતો, કોઈ લાભ હતો, અથવા તો કોઈ ફળ પ્રાપ્તિ માટે એ કર્મ કરેલા હતા. કોઈ કર્મ, બધા અસુરોનો એમણે નાશ કર્યો, ક્યાંય પણ એમાં પોતાનો સ્વાર્થ નહોતો. તો જે કાંઈ પણ એમણે બધા કર્મ કર્યા એ બધા નિષ્કામ ભાવે કરેલા હતા. અને આ રીતે જો આપણે સમજી જઈએ છીએ, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારા વિશેના આ સત્યને જાણે છે. એટલે કે ભાઈ કેવી રીતે એમણે પોતે નિષ્કામ કર્મ કરેલા છે, તે પણ કર્મના ફળ દ્વારા બદ્ધ થતો નથી. હવે જ્યારે આપણને આ બધું જ્ઞાન મળી જાય કે ભગવાન શ્રી કૃષ્ણ જો બધા કર્મો નિષ્કામ ભાવે કર્યા હોય તો ઓટોમેટિકલી આપણે પણ તો એ પ્રમાણે કર્મ કરવા લાગી જઈએ. આપણને પણ તો કર્મમાં કોઈ ફળની આસક્તિ ન રહીએ. તો આ રીતે જ્યારે આપણે બધું સમજી જઈએ તો જ આપણે નિષ્કામ કર્મ તરફ આપણે આગળ વધી શકીએ, નહીં તો કંઈક ને કંઈક ફળની પ્રાપ્તિ માટે આપણે કર્મમાં આગળ વધતા હોઈએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 17મા શ્લોકમાં એ જ કર્મની આટીઘૂટી વિશે કહે છે આપણને કે કર્મની આટીઘૂટીને સમજવી ઘણી મુશ્કેલ હોય છે. માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણી લેવું જોઈએ. એટલે કે હવે આપણે જોશું કે 3 પ્રકારના ભગવાન શ્રી કૃષ્ણ આપણને કર્મ બતાવે છે. ક્યાં? તો કે એક સકામ કર્મ, એક વિકર્મ અને એક આપણે અકર્મ. એ કેવી રીતે હોય છે એ પણ આપણે જોઈએ. હવે તો વિકર્મ એટલે કે શું? એક જાતનું નેગેટિવ કર્મ. એટલે કે જે આપણા શાસ્ત્રોના ઉલ્લંઘનમાં કરેલું કર્મ હોય ને વિકર્મ કહેવાય. એટલે કે શું? વેદોનું પાલન ન કરે, નીચી યોનિઓ માટે અધોગતિનું જોખમ. એટલે કે ડેફિનેટલી આવા કર્મમાં જો પ્રવૃત્ત થઈએ તો આપણે નીચલી યોનિમાં જ આપણો જન્મ થાય, આગલો જન્મ આપણો નીચલી યોનિમાં થાય. અને સંત લોકો દ્વારા પ્રશંસનીય નથી. ડેફિનેટલી વેદોમાં નો આપણે ઉલ્લેખ કરેલો તો સંત લોકો પણ એને ક્યાંથી એને પ્રશંસનીય કરે. અને જીવનના ઉદ્દેશને હરાવે છે. જીવનના ઉદ્દેશ એટલે કે જે આપણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવાની છે એ ઉદ્દેશ્ય જ ઘણા લોકો જાણતા નથી. એટલા જ માટે આ બધા કર્મોમાં એ લોકો પ્રવૃત્ત થતા હોય છે. અને પછી કર્મીઓ એટલે કે આપણે કહી શકીએ કે સકામ કર્મ, સારા કર્મ કરે, માની લઈએ. પવિત્ર છે, વેદોનું પાલન કરે છે, સ્વર્ગ પ્રાપ્ત કરે, દેવતાઓનું શરીર પામે છે. એટલે કે એવા જો પુણ્ય કર્મ કર્યા હોય તો કદાચ એ લોકોને સ્વર્ગ બી પ્રાપ્ત થઈ શકે અને કદાચ દેવી દેવતાઓ જેવું શરીર પણ પ્રાપ્ત થઈ શકે આપણે. પરંતુ આખીરમાં શું થાય છે તો કે મૃત્યુ લોક તો પાછું આવવું જ પડે છે. કારણ કે એના જે પુણ્ય કર્મ કરેલા હોય એની એક અવધિ હોય છે. જેમ આપણે વિઝાની વેલિડિટી હોય, વિઝાની વેલિડિટી પૂરી થાય તો આપણે જે હોમ કન્ટ્રી હોય પાછું આપણે આવવું પડે ત્યાં. તો આવી રીતે પણ પુણ્ય કર્મની એક અવધિ હોય છે. એ અવધિ જેવી પૂરી થાય ફરીથી પાછું મૃત્યુલોકમાં આવવું જ પડે. પણ જે અકર્મી હોય એટલે કે જે આધ્યાત્મિક કર્મમાં પ્રવૃત્ત થતા હોય એના માટે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ સેવાના સ્તર પર આવ્યા છે. એટલે કે ભગવાનની ભક્તિમાં પરોવાયેલા છે અને જાણે છે કે કર્મકાંડીય પ્રવૃત્તિઓ આ દુઃખભરી દુનિયામાં બંધાવશે અને એના કારણે પુનર્જન્મ લેવું પડશે. એટલે કે મુક્તિના માર્ગ તરફ આગળ વધવા માટે એ લોકો નિષ્કામ કર્મમાં પ્રવૃત્ત થાય છે અને એવી રીતે પોતે કર્મ બંધનથી બંધાતા નથી. તો આ રીતે 3 પ્રકારની આપણે કર્મ વિશે જાણ્યા. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અલગ અલગ ટાઈપના યજ્ઞ વિશે જણાવશે આ અધ્યાયમાં, કે યજ્ઞ જે છે અલગ અલગ ટાઈપના યજ્ઞ કેવી રીતે કરે છે. તો સૌ પ્રથમ પહેલા 24મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્ય કૃષ્ણ ભાવના કૃષ્ણ ભાવનામાં પૂર્ણ રીતે તલ્લીન રહે છે તે નિશ્ચિતથી ભગવત ધામને પામે છે. કેમ કે તે એવી દિવ્ય આધ્યાત્મિક ક્રિયાઓમાં રત રહે છે, એટલે કે પ્રવૃત્ત રહે છે જેમાં હવન પણ બ્રહ્મ છે અને અર્પિત આહુતિ પણ બ્રહ્મ છે. હવે આ સમજવા માટે આપણે છે ને થોડુંક એને થોડું ડિટેલમાં એને સમજવું પડશે આપણે, કે મેઇન ચીજ આ છે આપણે કે જેમાં આધ્યાત્મિક ક્રિયાઓમાં તો રત હોય છે ત્યાં સુધી બરાબર છે, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ. પણ આજે છેલ્લું જે છે આપણે જેમાં હવન પણ બ્રહ્મ છે અને અર્પિત આહુતિ પણ બ્રહ્મ છે, આનો મિનિંગ આપણે સમજીએ એ કેવી રીતે. તો સૌ પ્રથમ તો આપણે છે ને હવન કરવા માટે એક અગ્નિ પ્રગટાવવી પડે આપણે. તો હવે એ અગ્નિ શું છે આપણે? તો કે બ્રહ્મ. એટલે કે જે આ દિવ્ય જ્યોતિ જે છે
જેમાંથી આપણે બધા આપણે આવેલા છીએ, એ એને બ્રહ્મ તરીકે કહેવાય. અને એ પણ આપણે એક પ્રકાશ અથવા તેજ અથવા એનર્જીનું રૂપમાં છે. એટલે એને અગ્નિમાં શું હોય, હંમેશા એક ટાઈપની એનર્જી હોય કે જે આપણને તાપ પણ આપે અને અજવાળું પણ આપે અને ગરમી પણ આપે. એટલે એક ટાઈપની એનર્જી છે અગ્નિ આપણે. અને એ એનર્જી શેમાં છે, તો કે બ્રહ્મમાં એ એનર્જી છે. પછી વાદળમાં પણ એ એનર્જી છે. વાદળમાં કેવી રીતે એનર્જી છે, કોણ કહેશે મને કે વાદળમાં અગ્નિની એનર્જી કેવી રીતે છે? હરે કૃષ્ણ. વીજળી. હા, વીજળી. હા, બરોબર. જ્યારે બે વાદળ ટકરાય ત્યારે એમાંથી પણ વીજળી ઉત્પન્ન થાય છે. એટલે કે વાદળ પણ એક આપણી અગ્નિ એટલે કે એનર્જીનો સોર્સ છે. પછી પૃથ્વી તો છે જ, અને નર અને સ્ત્રી એ પણ આપણે જાણીએ છીએ. આ બધા આપણે અગ્નિના એટલે કે સ્ત્રોત છે આપણે. પછી હવે આપણે અગ્નિમાં આપણે હવન કરીએ ત્યારે એમાં આહુતિ આપીએ. તો એ આહુતિ શેની આપણે આપીએ, તો કે આપણી પોતાની શ્રદ્ધાની, આપણી આસ્થાની, આપણી વિશ્વાસની આપણે એમાં આહુતિ આપીએ. અને ભોગતા તરીકે પણ આપણે પોતાની આપણે એમાં આહુતિ આપીએ. એટલે કે આપણે પોતાને સમર્પિત થઈએ યજ્ઞ અને હવન કરવા માટે. અને વરસાદ જે છે એ પણ એક ટાઈપની આહુતિ છે. શું કામે આહુતિ છે? કેમ કે આપણે જે યજ્ઞ કરીએ અને એના રિટર્ન રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ વરસાદ આપે છે, જે આપણે ગઈકાલના 3જા અધ્યાયમાં જાણ્યા હતા. તો વરસાદ પણ એક ટાઈપની આહુતિ થઈ ગઈ આપણે. અને એવી જ રીતે આપણે વરસાદ થયા પછી અનાજ પાકે છે, અનાજ આપણે ગ્રહણ કરીએ છીએ, અને પછી આપણે પુરુષમાં આપણે વીર્ય થાય છે. એટલે કે આ બધી થઈ ગઈ આપણે આહુતિ, જે આપણે ઈ હવનમાં આપણે અર્પિત કરી શકીએ. હવે આ જે અગ્નિ અને આહુતિ આપણે જે પ્રગટાવી, હવે એને સંદર્ભમાં આપણે સમજીએ કે ભાઈ હવન પણ બ્રહ્મ છે અને અર્પિત આહુતિ પણ બ્રહ્મ છે. તો એક આખી સાયકલની જેમ રૂપે, જેમ કે બ્રહ્મમાંથી આપણે આત્મા તરીકે આપણે આવેલા છીએ નીચે, આ પૃથ્વી ઉપર આવેલા છીએ. પૃથ્વી ઉપર આપણે આવી રીતે હવન ને બધું કરીએ છીએ એટલે આપણને વરસાદ આવે છે. અને એ વરસાદમાંથી આપણે ધાન પાકે છે, એ ધાનમાંથી આપણે આપણું ભોજન બનાવીએ છીએ. અને આપણે ભોજન પણ બનાવીએ છીએ અને સાથે આપણે ભગવાનનું ભજન બી કરીએ છીએ. અને એમાંથી આપણે વીર્ય હોય છે. વીર્ય જ્યારે સ્ત્રીના અંડકોશમાં આપણે પ્રવેશે છે ત્યારે ફરીથી પાછું મનુષ્યનો આપણે જન્મ થાય છે. મનુષ્ય પાછું યજ્ઞ કરે છે અને એ યજ્ઞ કરીને પાછું એ બ્રહ્મ ઉપર પહોંચે છે. એટલે કે આખી જે સાયકલ થઈ એ આપણે જોયું છે. ભગવાન શ્રી કૃષ્ણ કહેવાનો આપણને સમજાવવાનો મતલબ છે કે જેમાં હવન પણ બ્રહ્મ છે અને અર્પિત આહુતિ પણ બ્રહ્મ છે. કારણ કે આ આખી સાયકલના રૂપમાં આપણે ચાલે છે. આ કદાચ જો ન સમજાયું હોય તો આના માટે હું માફી ચાહું છું, પણ આઈ હોપ કે ઇટ ઇઝ ક્લિયર થયું હશે આપને. હવે પછી ઓકે, ધન્યવાદ પ્રભુજી, પ્રદીપ પ્રભુજી. હવે ભગવાન શ્રી કૃષ્ણ એક હવનનો યજ્ઞ આપણે જાણ્યા કે જે ત્યારના વખતમાં આપણે હવન થતા એ રીતે, જે આપણે દ્વાપર યુગમાં થતા. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ બીજા યજ્ઞના પ્રકાર બી આપણને બતાવે છે. વળી કેટલાક શ્રવણ ક્રિયાને એટલે કે સાંભળીને, જેમ આપણે અત્યારે બધા કરી રહ્યા છીએ. આપણે એક યજ્ઞ છે આપણો. અને ઇન્દ્રિયોને સંયમ રૂપ અગ્નિમાં હોમે છે. એટલે કે પોતાના ઇન્દ્રિયોની જે ઇન્દ્રિયોને બધાના જે વિષયો છે એને સંયમમાં કેળવવા માટે અંદર અગ્નિ પ્રગટાવે છે. અને એ અગ્નિમાં પોતે જે ઇન્દ્રિયના જે વિષયો છે એની અંદર એમાં હોમી દે છે. કારણ કે ઇન્દ્રિયને અગ્નિ કેવી રીતે પ્રગટાવે, એટલે કે માની લો આપણને કોઈ ચીજ જોતી હોય. હવે એ ચીજ જોતી હોય, આપણા મનમાં ઘણી ઈચ્છા ને બધું જાગે, પણ આપણે એના ઉપર કાબુ મેળવીએ. તો એને કાબુમાં વશ કરવા માટે આપણે એનર્જી તો જોવે ને. એટલે કે એ અગ્નિ રૂપે આપણે એનર્જી પ્રગટાવીએ છીએ કે આપણે મન ઉપર કાબુ મેળવીએ. ના, મારે મન ઉપર કાબુ મેળવવો છે, મારે હવે નથી જોતી વસ્તુ, મારે જરૂર નથી. એટલે કે મનમાંથી આપણે ઈચ્છાને હટાવીએ છીએ આપણે. એટલે કે એનર્જી રૂપે આપણે અગ્નિ પ્રગટાવીએ છીએ. એટલે કે સંયમની અગ્નિ આપણે પ્રગટાવીએ છીએ. અને બીજા કેટલાક શબ્દ વગેરે, એટલે કે જપ કીર્તન કરે અથવા તો સંકીર્તન કરે, જેમ આપણે અહીંયા ફોટોમાં આપેલું છે. બધા આવી રીતે જપ કરતા હોય, સંકીર્તન કરતા હોય. એટલે કે શબ્દ વગેરે વિષયોને ઇન્દ્રિય રૂપી અગ્નિમાં આવે છે. એટલે કે એ જે અગ્નિને પ્રગટાવે છે એમાં શું હોય છે, શબ્દ રૂપી અગ્નિ. એટલે એ પણ એક એનર્જી છે આપણે. હવે જયારે આપણે જેમ જાણ્યા હતા કે કાલ 3જા અધ્યાયમાં કે કળિયુગમાં આપણે યજ્ઞ શું છે, તો કે ભાઈ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો. હવે જેમ જેમ આપણે આ જપ કરીએ છીએ ને, આપણી જે ઇન્દ્રિય અને રૂપની જે અગ્નિ જે છે ને એ ઓર આપણે ઓર પ્રવૃત્ત થાય છે. અને જેમ જેમ આપણી અગ્નિ પ્રવૃત્ત થાય છે ને, આપણને ઘણા બધા લાભ થાય છે. આપણને શાંતિ મળે છે, આપણું મન કંટ્રોલમાં આવે છે, આપણને આવું બધું દિવ્ય જ્ઞાન સમજવામાં આવે છે, એને આપણે અંદર ઉતારી શકીએ છીએ. એટલે કે આ બધા આપણને લાભ મળી શકે છે. અને એ જ પ્રમાણે આપણે કળિયુગમાં જાણ્યા હતા કે જો હરે કૃષ્ણ મહામંત્રનો આપણે જપ કરીએ તો આ બધા બેનિફિટ આપણને મળી શકે છે. અને કળિયુગમાં હરે કૃષ્ણ મહામંત્રનો જપ છે
એ જ આપણે એક યજ્ઞનું આપણે એકમાત્ર સાધન છે આપણે. તો ફરીથી આપ સૌને વિનંતી છે, અને એ વિનંતી પણ આપણે નમન દાસ પ્રભુજી તરફથી વિનંતી છે કે આપની લાઈફમાં અત્યારે આજથી અથવા ગમે ત્યારથી એક નિયમ માળા કરવાનો નિયમ આપ અવશ્ય કરી લ્યો, અને વહેલું તકે કરો એ વધારે સારું છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને હજી બીજા 2-3 પ્રકારના યજ્ઞ બતાવે છે કે આમ કોઈ ધનથી યજ્ઞ કરનાર હોય છે, એટલે કે દ્રવ્ય દાન આપે છે, દાન પુણ્ય બધું કરે છે. કોઈ તપથી યજ્ઞ કરનાર હોય છે, એટલે કે જે અષ્ટાંગ યોગને ફોલો કરે છે, જે આપણે 6થા અધ્યાયમાં લઈશું. અને કોઈ વળી ઉગ્ર વ્રત ધારણ કરી અષ્ટાંગ યોગ રૂપ યજ્ઞ કરે છે, એટલે કે અલગ અલગ બીજા 3 પ્રકારના યજ્ઞ બતાવ્યા. એટલે કે ટોટલ આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6 પ્રકારના યજ્ઞ બતાવે છે આપણને. પછી એમાં કહે છે કે જ્યારે કેટલાક પ્રબુદ્ધ પુરુષો આત્મજ્ઞાન વધારવા માટે વેદ શાસ્ત્રના અભ્યાસ રૂપી યજ્ઞ કરે છે. એટલે કે જે પ્રમાણે આ ફોટો જોઈ શકો છો અહીંયા, આપણા જે બધા શાસ્ત્રો જે છે, વેદો, ઉપનિષદ, ગીતા, ભાગવતમ, આ બધાને એ લોકો પઠન કરે છે અને એમાંથી જ્ઞાન મેળવવાની કોશિશ કરે છે. આપણે આ રીતે અલગ અલગ પ્રકારના યજ્ઞ બતાવીને હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે કે આમાં સારો કયો યજ્ઞ, અથવા તો કોણ કોના કરતા વધારે ચડિયાતો. તો 31મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી, તો પછી બીજા જન્મની કેવી રીતે રહી શકે? એટલે કે યજ્ઞ કરવો એબ્સોલ્યુટલી નેસેસરી છે. અને કલયુગમાં આપણે જાણી ગયા કે હરે કૃષ્ણ મહામંત્રનો જપ જ આપણે યજ્ઞ એકમાત્ર આપણી પાસે ઓપ્શન છે. અને એ યજ્ઞ જો આપણે ન કરીએ તો આ જન્મમાં તો શું, આવતા જન્મમાં કે એમાં ગમે તે આપણે ગતિ થવાની હોય, એમાં આપણને સુખ અને શાંતિ મળવાના જ નથી. જો સુખ અને શાંતિ પ્રાપ્ત કરવા હોય તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એ મહામંત્રનો જપની માળા આપણે શરૂ કરવી જ જોઈએ અને જપવી જ જોઈએ. 1 માળા, 2 માળા, 4 માળા, 8 માળા, 16 માળા, જે પ્રમાણે આપણે કરી શકીએ એમાં પ્રવૃત્ત થવું જોઈએ, અને એ પ્રમાણે આપણે શરૂઆત કરવી જોઈએ. હવે આ બધું સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ 33મા શ્લોકમાં કહે છે, હે શત્રુનું દમન કરનારા અર્જુન, દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. એટલે કે જેમ કીધું ને આપણે, ભગવાન શ્રી કૃષ્ણ આપણને કમ્પેરિઝન બતાવે છે આમાં, કે જે લોકો દ્રવ્યથી દાન પુણ્ય બધું કરે છે, એમાંથી કીધું છે કે ભાઈ જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. શું કામે શ્રેષ્ઠ છે? તો કે 2 રીતે. સૌ પ્રથમ તો શું છે કે દ્રવ્ય યજ્ઞ આપણે કે પૈસાથી જે દાન યજ્ઞ કરેલો હોય ને, એ ટેમ્પરરી છે. આપણે માની લો આપણે જેને આપણે દ્રવ્ય આપેલું હોય એ પણ નાશવંત છે, જે માણસને આપણે આપેલું હોય, અને જેને આપ્યું હોય એ પણ નાશવંત છે. એટલે કે સમય અંતરે અથવા કાળા અંતરે શું છે, બંને નાશવંત થાય છે. એટલે કે પછી શું છે, એ ખાલી નામની તકતી રહી જાય છે આપણે, કે ભાઈ આ માણસે ફલાણા માણસને આટલા રૂપિયા આ પ્રસંગે અથવા આના ઉપર દાન આપેલું હતું. એટલે માટે કે છે કે દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. અને બીજી રીતે આપણે શું કામે તો કે દ્રવ્ય યજ્ઞ શ્રેષ્ઠ નથી? તો કે ભાઈ શું છે, દ્રવ્ય યજ્ઞ માની લો એક ટાઈમમાં એક અમુક રૂપિયા કે કંઈક આપેલું હોય દાન. હવે એ ટાઈમમાં હોઈ શકે ની બહુ મોટી કિંમત હોય. જેમ કે માની લો આજે આપણે 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ પહેલા કોઈ માણસે 5 લાખ રૂપિયાનું દાન આપ્યું હોય, તો એ 5 લાખ રૂપિયાની 20 વર્ષ પહેલા કેટલી વેલ્યુ હોય તમે કહો? વધારે હોય કે નહીં? હવે એ જ 20 વર્ષ પછી આસ્તે આસ્તે 5 લાખ રૂપિયાની કેટલી વેલ્યુ રહી આજની તારીખમાં? કદાચ હોઈ શકે 5,000, 50,000 જેવી વેલ્યુ થઈ ગઈ હોય તમારે. એટલે કે ઈ દાન આપેલીની પણ વેલ્યુ આસ્તે આસ્તે ઘટતી હોય છે. એટલે જેમ ડિવેલ્યુએશન ઓફ મની થાય, એમ દ્રવ્ય રૂપી જે દાન આપેલું હોય છે એની પણ વેલ્યુ આસ્તે આસ્તે ઘટતી જાય છે. હવે હજી કોઈ 20 વર્ષ પછી જોવે, કોઈ માણસની તકતી જોવે કે ભાઈ આ માણસે 40 વર્ષ પહેલા 5 લાખ રૂપિયા દાન આપ્યું હતું, તો ત્યારે કોઈ માણસ શું વિચારે? ઠીક છે, 40,000 શું 5 લાખ શું છે, કઈ ન કહેવાય, એને તો ત્યારે કઈ ન લાગે ને. એટલે કે એનું આસ્તે આસ્તે ઇમ્પોર્ટન્સ ઘટતું ગયું. આપણે એક તો લેવા વાળો ને દેવા વાળો પણ ન રહ્યા, અને બીજું શું, ટાઈમના પ્રમાણે એની વેલ્યુ ઓટોમેટિકલી નહીં બરોબર થઈ ગઈ. તો તમે વિચારી શકો છો કે 5,000 વર્ષ પહેલા જયારે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપ્યું હશે, કેટલું મોટું કેલ્ક્યુલેશન કર્યું હશે. એટલા જ માટે કહે છે કે દ્રવ્ય યજ્ઞ યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. અને હવે જ્ઞાન યજ્ઞ શું કામે શ્રેષ્ઠ છે? તો કે ભાઈ આ જે જ્ઞાન આપણે કેળવીએ છીએ ને, એ આપણી સાથે જાય છે. કયું જ્ઞાન? તો કે દિવ્ય જ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાન. નહીં કે ભૌતિક દુનિયાનું જ્ઞાન, કે ભૌતિક દુનિયાની કોઈ ડિગ્રી નહીં. ઇવન PhD ડિગ્રી પણ આપણી સાથે નથી જતી, કે કોઈ પ્રોફેશનલ ડિગ્રી પણ આપણી સાથે નથી જતી. પણ જો આ ભગવદ્ ગીતાને આપણે સરસ રીતે સમજી ગયા હોય ને, તો એ જ્ઞાન આપણને આગલા જન્મમાં બી કામ આપે છે.
એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. હે પાર્થ, અંતે તો યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં જ પરિણમે છે. એટલે કે અહીંયા પણ એક અલ્ટિમેટમ બતાવે છે. એટલે કે આપણે યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મ, એટલે કે માની લો આજે આપણે યજ્ઞ રૂપે 1 માળા 2 માળાનો બી આપણે નિયમ લઈએ તો એ આપણા અકર્મ થઈ ગયા. એટલે કે એ સર્વ કર્મો આપણા અકર્મમાં ગણાઈ ગયા. અને અલ્ટિમેટલી એ પણ શું છે? દિવ્ય જ્ઞાનમાં જ પરિણમે છે. કેવી રીતે પરિણમે છે? જેમ જેમ આપણે એ ભગવાનનું નામ લેતા રહીએ, સ્મરણ કરતા રહીએ, જાપની સંખ્યા વધારતા રહીએ, એક તો આપણને સુખ અને શાંતિ મળે જ છે, પણ સાથે સાથે શું છે? આ બધું જે જ્ઞાન જે છે ને એ આપણી અંતરાત્માથી આપણને અંતસ્ફૂર્ણાથી છે ને ઓટોમેટિકલી આપણને મળતું જાય છે. એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આ જ અધ્યાયમાં એક શ્લોકમાં આપણને સમજાવે છે કે એ જ્ઞાન રૂપી પણ પોતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અંતસ્ફૂર્ણા આપીને એ દીવો પ્રગટાવે છે આપની અંદરમાં. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે કાંઈ પણ આપણે યજ્ઞ કરીએ છીએ એ અલ્ટિમેટલી જ્ઞાનમાં જ પરિણમે છે. એટલે કે એનો બેનિફિટ બધું જ્ઞાન લીધેલું હોય એના જેટલો જ આપણને મળે છે. હવે આ જ્ઞાન મેળવવું કેવી રીતે? એના માટે હવે 34મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. એટલે કે જેને આવું જ્ઞાન પ્રાપ્ત થયેલું હોય એને આપણે શરણે જવાનું અને સત્યને જાણવા, એટલે કે આત્માને અથવા પરમાત્માને જાણવાની આપણે કોશિશ કરવાની આપણે, કારણ કે એ જ અવિનાશી છે અને એ જ સત્ય છે. આપણે તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. એટલે કે એની શરણે જઈ એની સેવા કરી અને એની જો કૃપા થાય તો આપણને જ્ઞાન મળે. અને જ્યારે જ્ઞાન મળે અને એમાંથી કંઈક આપણને કન્ફ્યુઝન અને ડાઉટ હોય, જે પ્રમાણે અર્જુન પ્રશ્ન પૂછે છે એ પ્રમાણે વિનમ્ર ભાવથી આપણે પ્રશ્ન પૂછવાના કે જેથી કરીને આપણું એ કન્ફ્યુઝન અને ડાઉટ ક્લિયર થઈ શકે. અને પછી કહે છે કે ભાઈ જે આપણને આ જ્ઞાન આપે છે એ લોકો પણ આ જ્ઞાન શું કામે આપી શકે છે એ પણ સમજાવે છે આપણને. તો કે તે પ્રબુદ્ધ આત્માઓ, એટલે કે કોણ? જેને આ બધું જ્ઞાન છે એને ભગવાન શ્રી કૃષ્ણ પ્રબુદ્ધ મહાત્માઓ તરીકે વર્ણવે છે. તેને જ્ઞાનોપદેશ કરી, તને જ્ઞાનોપદેશ કરી શકે, એટલે કે એ લોકો તને જ્ઞાન આપી શકશે. શું કામે? તો કે કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું છે. એટલે એ લોકોને આવો આત્મ સાક્ષાત્કાર થયેલો હોય છે, સત્યને એને જોયેલું હોય છે, અને તો જ એ લોકો આવી રીતે દિવ્ય જ્ઞાન અર્પિત કરી શકે છે, બીજાને આપી શકે છે અને સમજાવી શકે છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને કેવી રીતે આપણે જ્ઞાન પ્રાપ્ત કરવું, કેવી રીતે ગુરુના શરણે જવું, કેવી રીતે એમની સેવા કરવી, કેવી રીતે એને પ્રશ્ન પૂછવા એ સમજાવે છે. અને સાથે સાથે આપણને ગુરુની પણ લાયકાત બતાવે છે, કારણ કે એને પણ આવી રીતે આત્મ સાક્ષાત્કાર અથવા સત્યનું દર્શન કરેલું હોય, એટલા માટે એ આપણને એ દિવ્ય જ્ઞાન સમજાવી શકે છે. તો આ રીતે આપણો અહીંયા ચોથો અધ્યાય પૂરો થાય છે. છેલ્લો શ્લોક છે આપણે લઈ લઈએ, જેમાં 42મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે માટે, એટલે કે સો ધેટ ફોર હેન્સ, તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે, એટલે કે જે કાંઈ પણ ડાઉટ છે, તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. એટલે કે અહીંયા સુધી ભગવાન શ્રી કૃષ્ણે જે બધું દિવ્ય જ્ઞાન આપ્યું એટલા માટે કહે છે કે આ બધું જે જ્ઞાન તને મળી ગયું છે એ મેળવીને હવે તું યોગારૂઢ થાય. એટલે કે તારો પોતાનો જે સ્વધર્મ છે બધાને તું યાદ કર. ભગવાનને તારે લક્ષ્ય તરીકે પ્રાપ્ત કરવાનું છે એ તું યાદ કર અને એમાં રૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. અને આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એને પોતાનો સ્વધર્મ બી યાદ દેવડાવે છે ફરીથી, અને કેવી રીતે આત્મપરાયણ થવું અને કેવી રીતે નિષ્કામ કર્મ બી આપણે કરીને આપણે આગળ વધવું અને ભગવાનની પ્રાપ્તિ કરવી જોઈએ એ વિશે પણ આપણને જ્ઞાન આપે છે અને કહે છે અર્જુનને કે ઉઠ અને યુદ્ધ કર. આ રીતે આપણો અહીંયા ચોથો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યશ્ચ વચ્ચ પતિતાનામ પાવનભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. પ્રશ્ન એ છે કે આપણે જે એક માળા કરીએ કે 2 માળા કરીએ કે જે કરીએ, સપોઝ આપણે એવી પ્રેક્ટિસ થઈ જાય કે કામ કરતા કરતા પ્રભુનું સ્મરણ થયા જ કરે, તો આપણે એને માળામાં ગણી શકીએ? પ્રભુજી એને માળામાં આપણે ન ગણી શકીએ. ડેફિનેટલી કન્ટિન્યુઅસલી સ્મરણ કરવું એ સારું જ છે, પણ જે આપણે નિયમ લીધો હોય ને એ નિયમ તો લેવો જ પડે, આપણે કરવો જ પડે. ધન્યવાદ. બીજો પ્રશ્ન એ છે કે કર્મ, વિકર્મ અને અકર્મ એનો કોઈ પ્રેક્ટિકલ એક્ઝામ્પલ સાથે કઈ સમજાઈ શકાય? હા, લઈ શકીએ આપણે. જેમ કે માની લો આપણે એક ગાડી લીધી આપણે,
હવે એ ગાડી લઈ અને આપણે આપણા ખાલી ફેમિલી મેમ્બર્સ માટે જ એન્જોય કરીએ અને અથવા આપણા પોતાના માટે આપણે યુઝ કરીએ તો એ આપણે શું થઈ ગયું? સકામ કર્મ થઈ ગયું આપણે. એટલે કે ભાઈ આપણા શરીર સુખ માટે અને આપણી ઇન્દ્રિય આપણને શોખ હતો આ ગાડી લેવાનો, આ ગાડીની મજા લીધી અને આપણે ખાલી આપણા પરિવારજનો સાથે જ આપણે એને એન્જોય કરીએ છીએ આપણે. તો એ થઈ ગયું આપણે સકામ કર્મ. અને એ થઈ ગયું હવે વિકર્મ એટલે કે નેગેટિવ કર્મ. કેવી રીતે? તો કે ભાઈ જેમ કે માની લો આપણે આપણી ગાડી લીધી અને આપણા છોકરાને આપણે માની લો સ્કૂલે લઈ જઈએ છીએ. હવે આપણો પાડોશી પણ માની લો આપણે એ સ્કૂલમાં ભણે છે અને એ જ ક્લાસમાં બધું ભણે છે આપણે. પણ એક આપણને શું અહમ આવી ગયું કે મારી પાસે આ ગાડી છે ને આવી રીતે આમ છે આપણે. એટલે કે હવે એ માની લો આપણી પાસે ક્યારેક લિફ્ટ માંગવા બી આવે, માની લો કે નથી માંગતા આવતા, પણ કોઈક દિવસે એવું થઈ ગયું કે ભાઈ ચાલો એને આપણી પાસે મદદ માંગી કે બહુ વરસાદ આવતો હોય અથવા એની સ્કૂલ બસ મિસ થઈ ગયું અને આપણને કે ભાઈ તું મને ગાડીમાં લિફ્ટ નહીં આપીશ. અને આપણે આપણા અહમ અથવા ઈગોમાં અથવા તો માની લો એ પાડોશી સાથે આપણું બનતું નથી તો પણ ત્યારે આપણે ઈર્ષ્યા અને વેરભાવ આપણે યાદ રાખીને આપણે એને ના પાડી દીધી કે ના ભાઈ મારે આજે આમ છે કાંઈ બી કરીને આપણે. તો એ આપણું થઈ ગયું વિકર્મ. આપણે હવે આપણે એને અકર્મ તરીકે લઈએ કે એ જ ગાડીને આપણે માની લો આપણા છોકરાને તો મૂકવા જઈએ જ છીએ અને સાથે સાથે આપણા પાડોશીના છોકરાને આપણે સામેથી કહીએ કે જા તું તારાને પણ બોલાવી લે, એને પણ આપણે ડેઈલી આપણે લિફ્ટ આપશું. અને સાથે સાથે આગળ જેમ રસ્તામાં વધતા જઈએ આપણને કોઈ એવા બીજા બાળક બી બસ સ્ટોપ કે ઉપર આપણને રાહ જોતા દેખાય તો આપણે પણ એને બાંધી લઈએ કે બેટા તમે લોકો બી બસમાં ન જાઓ પણ હવે કાલથી તમે મારી સાથે બી ગાડીમાં આવજો. એટલે કે એક ગાડીમાં એક ખાલી આપણા છોકરાને લઈ જવાની બદલે આપણે બીજા 4 છોકરાને સાથે લઈ ગયા. એટલે કે ટોટલ 4 થી 5 જણને આપણે જો લઈ ગયા તો આપણા એ થઈ ગયા અકર્મ આપણે. અને એમાં પણ શું આપણે ઓર સારી રીતે જોડી શકીએ કે માની લો પેલા આપણે કોઈક આજુબાજુમાં મંદિર હોય ત્યાં પેલા મંદિરે દર્શન કરી અને દર્શન કરી પછી આપણે બધા 4-5 બાળકોને આપણે સ્કૂલે છોડ્યા તો આપણું થઈ ગયું અકર્મ. આ બહુ નાનો દાખલો છે અને બહુ સિમ્પલ દાખલો છે પણ આ રીતે પણ આપણે લઈ શકીએ છીએ. બહુ નાની કોઈ પણ ચીજને આપણે કેવી રીતે યુઝ કરીએ. ધન્યવાદ પ્રભુજી, બહુ સરસ ક્લિયર થઈ ગયું. ધન્યવાદ પ્રભુજી. જી મહેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ મહેશ પ્રભુજી. ઓકે, જી સોરી પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. પ્રભુજી હું એમ કહું છું કે આપે કહ્યું કે ભગવદ્ ગીતામાંથી જે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ તે આ પછીના જન્મમાં પણ કામ આવે છે. હવે આપણે જો બરોબર રીતે સમજી ગયા છે આ વસ્તુ કે ભગવદ્ ગીતામાંથી જે જ્ઞાન પ્રાપ્ત થાય છે આપણને એ પછીના જન્મમાં પણ કામ આવે છે તો ઇનડાયરેક્ટલી એ આશા એ જે ફળની આશા ન કહેવાય? ના પ્રભુજી, આપણે આધ્યાત્મિક જર્નીમાં જે કંઈ પણ આપણે આગળ કરીએ અને જે ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈને આપણે કરીએ તો ડેફિનેટલી માની લો એક તો ઉદ્દેશ હોય છે કે ભાઈ મુક્તિ મળે મને. તો એ મુક્તિ માટે પણ જો તમે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થતા હો તો ડેફિનેટલી ભગવાન તમને ફળ રૂપે મુક્તિ બી આપે જ છે. તો એ સેન્સમાં તમે લઈ શકો કે ભાઈ તમે ફળની ઈચ્છા માટે ભગવાનની ભક્તિ કરી પણ તમે ભગવાનની ભક્તિ તો કરી ને તો ભગવાન તો ફળ તો તમને બી આપવાના છે. ઇવન અસુર લોકોને પણ ભગવાન શ્રી કૃષ્ણ જે લોકો યાદ કરે છે એમને પણ ભગવાન શ્રી કૃષ્ણે મુક્તિ આપેલી છે. જેમ કે કંસની પણ મુક્તિ થઈ હતી, એ પણ કન્ટિન્યુઅસલી ભગવાનનું સ્મરણ કરતો હતો, ભલે નેગેટિવ ભાવથી રહેતો હતો. ઇવન આપણે શિશુપાલનો પણ વધ કર્યો, એને પણ મુક્તિ મળી હતી. તો તમે જો અસુર લોકો પણ એવા ભાવથી અને એવી રીતે ભગવાનનું કન્ટિન્યુઅસલી સ્મરણ કરતા હોય તો એને પણ મુક્તિ મળતી હોય તો જે લોકો સાચા ભક્તિ ભાવથી ભગવાનની ભક્તિ કરતા હોય તો એને પણ તો મુક્તિ મળે જ છે. ભગવાન શ્રી કૃષ્ણ તો દયાળુ જ છે, બધાને પોતાનું ફળ જો મળે જ છે આપણને. ધન્યવાદ પ્રભુ. હરે કૃષ્ણ. સોરી પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ. સોરી પ્રભુજી. ઓકે પ્રભુજી, અનમ્યુટ નહોતું કર્યું. મારે એક વસ્તુ જાણવી હતી કે જે બ્રહ્માજી છે તે કૃષ્ણ ભગવાનના અવતાર હતા? કૃષ્ણ ભગવાનના નાભીમાંથી ભગવાન બ્રહ્માજીનો અવતાર થયેલો હતો. અચ્છા, ઓકે. અને બીજો એક પ્રશ્ન હતો
ગઈકાલે હું સવારનું સેશન નહોતો અમુક કારણસર આવી શક્યો, પણ સાંજે મેં આખી લિંક જોઈ. એમાં આપ 5 અશ્વો ઉપર આપણે ઇન્દ્રિય અને એનું તમે જે કીધેલું, તો મને બુદ્ધિ અને મનનો તફાવત શું છે એ જાણવું હતું. મન, બુદ્ધિ અને અહંકાર એ ત્રણ ચીજ શું છે, વ્યક્ત રૂપમાં નથી, એટલે કે એનું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ નથી. જેમ કે મનનું પણ કોઈ ફિઝિકલ એક્ઝિસ્ટન્સ નથી, પણ એ છે. અને બુદ્ધિનો પણ કોઈ ફિઝિકલ એક્ઝિસ્ટન્સ નથી. બ્રેઇનનું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ છે અને બ્રેઇનની અંદર જ બુદ્ધિ આવેલી છે. અને એવી જ રીતે અહંકારનું પણ ફિઝિકલ એક્ઝિસ્ટન્સ નથી, પણ ડેફિનેટલી આપણને ઈગો જેને આપણે ઓળખીએ છીએ. એટલે કે આ ત્રણ ચીજ શું છે, આપણું સૂક્ષ્મ શરીર કહેવાય છે, કે મન, બુદ્ધિ અને અહંકાર. એ આપણે એનો ડિફરન્સ છે. આજે જેમ કે તમારે જો ડિફરન્સ તરીકે દાખલા રૂપે આપણે જાણીએ કે માની લો એવી એક જગ્યા છે. હવે એ જગ્યા વિશે તમે જાણો છો બધું, કે ચાલો આ જગ્યા બહુ સારી છે અને તમે એના વિશે જ્ઞાન મેળવ્યું, તમે વાંચ્યું, કર્યું, અથવા કોઈ તમે વિડીયો જોયો કે કાંઈ, તો એ તમે બુદ્ધિ રૂપે તમે એ જગ્યા વિશેનું જ્ઞાન મેળવ્યું. પણ હવે એ જગ્યા ત્યાં જવાની તમને હજી ઈચ્છા નથી થઈ, તો એ તમારા બુદ્ધિ પૂરતું જ તમારું ત્યાં સીમિત થયું. પણ હવે માની લ્યો એ જાણ્યા, એ સમજ્યા, અને હજી એમાંથી કોઈ ત્યાં જગ્યાએ જઈ આવ્યો અને એનો પોતાનો અનુભવ બતાવ્યો કે એ જગ્યા બહુ સારી છે. હવે તમારા મનની અંદર ઈચ્છા પ્રગટી કે ચાલ હવે હું બી જાઉં તો એ જગ્યા. પહેલા તમે બુદ્ધિથી બધું જાણતા હતા, પણ તમને હજી જવાની ઈચ્છા નહોતી. પણ હવે પછી તમને પાછળથી જગ્યાએ જવાની ઈચ્છા થઈ, તો એ તમારી મનની અંદર ઈચ્છા પ્રગટી. તો આ ડિફરન્સ છે મન અને બુદ્ધિનો. કે બુદ્ધિ ઘણીવાર બધું જાણતી હોય છે, પણ એ તમારા મનમાં ઈચ્છા નથી પ્રગટાવતી. અને ઘણીવાર તમારા મનમાં ઈચ્છા પ્રગટે છે, પણ પછી તમારી બુદ્ધિ તમારે જાણતી નથી હોતી, પણ ઈચ્છાના કારણે તમે બુદ્ધિને જાણવાથી માંગો છો. પણ એવી રીતે બીજી રીતે લઈએ, જેમ કે માની લો તમારા મનમાં ઈચ્છા થઈ કે આ જગ્યા મારે જવું છે. હવે ઈચ્છાને આગળ વધારવા માટે તમે શું કરો? ચાલ ને પેલા જગ્યાનું નોલેજ તો લઈએ, કેટલી દૂર છે, ટ્રેનમાં જાવ તો કેટલો ખર્ચો લાગે, પ્લેનમાં જાવ તો કેટલો ખર્ચો લાગશે. એટલે કે પછી તમે એને બુદ્ધિ દ્વારા તમે જ્ઞાન મેળવવાની કોશિશ કરી. સો ધીસ ઇઝ અ ડિફરન્સ બિટવીન મન અને બુદ્ધિ વચ્ચે. પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જી નિલય પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી, મારો પ્રશ્ન એ હતો કે આપણે ટીવીમાં આપણે સોની ચેનલ પર યશોમતી મૈયા કે નંદલાલા સિરિયલ આવે છે. તેમાં કૃષ્ણ ભગવાને કીધું હતું કે બ્રહ્માંડ અત્યારે છે, એક્ઝિસ્ટ કરે છે, એ દરેક બ્રહ્માંડના અલગ અલગ બ્રહ્મા છે, અને એ બધા બ્રહ્મા મારી અંદર સમાયેલા છે. એ તો તથ્ય છે જેમની અંદર છે, પણ દરેક સોરી, આપ મ્યુટ થઈ ગયા. નિલય પ્રભુજી, આપ મ્યુટ થઈ. હા બોલો. હા પ્રભુજી. હા, એટલે આ તો પ્રભુજી એક સિરિયલ આપણે આવે છે સોની ચેનલ પર, યશોમતી મૈયા કે નંદલાલા. તેમાં એ આવે છે કે ભગવાન કહે છે કે જેટલા પણ બ્રહ્માંડ છે, એક્ઝિસ્ટ કરે છે, તે બધા બ્રહ્માંડના બ્રહ્મા અલગ અલગ છે. મતલબ જેમ પોર્ટફોલિયો આપેલા છે, તો બધા બ્રહ્માંડના બ્રહ્મા અલગ અલગ છે ને એમનામાં સમાયેલા છે. તો જેમ આજે આપણે જોયું કે દરેક બ્રહ્માંડનું મતલબ ઓરિજિન તો મતલબ અલગ અલગ ટાઈમ પર થયું હશે, તો એ સાચી વાત છે કે દરેક બ્રહ્માંડના બ્રહ્મા અલગ અલગ હશે? મતલબ એમના એક જે છે બ્રહ્માંડ એમનું એ પોતે મેનેજ કરતા હશે, બીજાના બીજા, એવી રીતના કે પ્રભુજી, આપણે બરાબર સાંભળ્યું છે. અસંખ્ય બ્રહ્માંડ છે આપણે, અને બધાના બ્રહ્માજી પણ અલગ છે, અને બધા બ્રહ્માજી આપણે ભગવાન શ્રી કૃષ્ણ માંથી જ ઉદ્ભવેલા છે આપણે. પ્રભુજી, આ બધા બ્રહ્મા આગળ પાછળ આવેલા છે? હા. હવે જેમ કે આનો સંદર્ભમાં એક એક્ઝામ્પલ કહું આપણે, જેમ કે કારણો દક્ષાય વિષ્ણુ, ગર્ભો દક્ષાય વિષ્ણુ અને શિરો દક્ષાય વિષ્ણુ. એ આપણે ભગવાન શ્રી કૃષ્ણના 3 રૂપ છે આપણે, અને એ પણ એમના અવતાર તરીકે જ છે આપણે. તો જે કારણ દક્ષાય વિષ્ણુ જે છે આપણે, એમાંથી પછી આપણે અલગ અલગ બ્રહ્માજી થાય છે. અને ગર્ભો દક્ષાય વિષ્ણુ એટલે કે બધા બ્રહ્માંડો થાય છે. જેમ આપણે પાણીને ગરમ કરીએ તો કેવા બધા પરપોટા ફૂટે આપણે, એવી રીતે જયારે ભગવાન શ્રી કૃષ્ણ શ્વાસ લે છે ને, એ શ્વાસ દ્વારાથી પછી આ બધા બ્રહ્માંડો ઉદ્ભવ થાય છે. અને એ બ્રહ્માંડો પછી પોતે ગર્ભો દક્ષાય વિષ્ણુ તરીકે બ્રહ્માંડની અંદર પ્રવેશે છે આપણે. અને પછી શિરો દક્ષાય વિષ્ણુ એટલે કે આપણે જે શિવજીને જાણીએ છીએ, એનાથી એનો વિનાશ થાય છે આપણે. તો આવી રીતે ડેફિનેટલી અલગ અલગ બ્રહ્માંડો છે, અને બધા બ્રહ્માંડોના બ્રહ્માજી પણ અલગ અલગ છે આપણે. બીજો પ્રશ્ન પ્રભુજી હતો કે જેમ આજે આપણે જોયું કે
ભગવાન અવતરે છે, જન્મ લેતા નથી, સ્વરૂપમાં અવતાર લે છે. જયારે ભગવાન જયારે એ કરે છે, એમની લીલા સમેટે છે, જયારે પેલું એમને બાણ વાગે છે પગમાં ને, તો પછી એમને મતલબ એક્ઝામ્પલ આવી રીતનું કેમ સેટ કર્યું? કેમ કે એ તો જન્મ મૃત્યુ જરા વ્યાધિ થી ઉપર છે, પછી એમણે એ રીતનું એક્સેપ્ટ કઈ રીતે કર્યું કે હું આ રીતે લીલા સમાવીને પછી એ કરીશ? પ્રભુજી, જે બાણ વાગે છે ને એ એક આપણે કહી શકીએ કે દંતકથા જેવી છે, કારણ કે એના સંદર્ભમાં છે ને સંપૂર્ણ રીતે પુરાવા નથી મળ્યા. કોઈ ઘણી જગ્યાએ સાંભળવામાં આવે છે પણ સંદર્ભમાં કોઈ છે નહીં કઈ. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ અંતર ધ્યાન થયા હતા આપણે પોતાની લીલા સમેટીને, અને દ્વારકા નગરીને પોતે સમુદ્રમાં ફરીથી પાછી સમાવી દીધી હતી, અને યદુવંશનો બી નાશ થયો હતો એ રીતે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ ચિંતન. બાણ વાગવાની જે કથા છે ને એ એમ છે કે રામાયણમાં રામ ભગવાને વાલીને બાણ માર્યું હતું, તો એ આ જન્મમાં પેલો જે પારધી હોય છે એ વાલીનું સ્વરૂપ હોય છે, એટલે વાલીનો બીજો જન્મ હોય છે, અને એ કૃષ્ણ ભગવાનને બાણ મારીને એનું એ શું કહેવાય આપણે ગયા જન્મનું ઓલું પૂરું કરે છે. હા, આ છે, બરોબર છે, આપની જે દંતકથા કીધી પ્રમાણે. હા, એ છે એનું મંદિર અહીંયા આપણે સોમનાથ ભાલકામાં છે. હા, ધન્યવાદ. ચાલો, બીજા કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ મોક્ષ માતાજી. મને મિલિયન 1 મિલિયન એટલે શું એ મને મિલિયન માં ખ્યાલ ન આવ્યો પ્રભુજી, ઝડપથી બોલ્યા ને. 1 મિલિયન એટલે 10 લાખ. આપણે 10 લાખ. હા, બરોબર, સમજાઈ ગયું. બસ, દંડવત પ્રણામ. જી માતાજી, દંડવત પ્રણામ. બીજા કોઈ પ્રશ્ન કોઈના? આપે પ્રભુજી શરૂઆતમાં કહ્યું હતું કે 2-3 પાના આપણે કંઈક વાંચવાના છે. અચ્છા, હા, ચિંતન પ્રભુજીનો એક પ્રશ્ન હતો ને એના સંદર્ભમાં છે. બરોબર. ચિંતન પ્રભુજી, ટાઈમ છે આપણને? હા પ્રભુજી, હા. તો જો લગભગ 3 પાના જેવું છે તો હું વાંચું છું. એ આપણે આ ભક્તિ રસામૃત સિંધુ છે ને એ પુસ્તકમાંથી લીધેલું છે. એનું અને આ છે ને નોર્મલી આપણે લેવલ 3 માં કવર કરીએ છીએ. તો તમે જયારે પ્રશ્ન પૂછ્યો ને એ દિવસે પછી મેં તમને જવાબ આપ્યો, પણ મારજી મને રાતના અચાનક યાદ આવ્યું કે આ જે કિસ્સો હતો એ પણ હું ચિંતન પ્રભુજીને ત્યારે કહી શકતી. પછી કાલે રહી ગયો ને આજે પાછું મને યાદ આવ્યું એટલે મેં તો તમને યાદ કર્યા તમે. તો જો એમાં લખેલું છે, કેટલાક પુરાણોમાં એવું પ્રમાણ આપ્યું છે કે મનુષ્ય જો માત્ર ભક્તિમય સેવાનું ધ્યાન કરે તો પણ તેને ઈચ્છિત ફળ મળે છે, અને તે ભગવાનનો પ્રત્યક્ષ સાક્ષાત્કાર કરે છે. આના સંબંધે બ્રહ્મ વૈવર્ત પુરાણમાં એક કથા છે. આ પ્રમાણે આખી સ્ટોરી જે આપણે કીધું ને કે ક્યારેક દ્રવ્ય હોય, ન હોય, ટાઈમ હોય, ન હોય, અને ન કરી શકતા હોય તો એનો અફસોસ રહે, એના સંદર્ભમાં આખી સ્ટોરી છે. આપણે દક્ષિણ ભારતના પ્રતિષ્ઠાનપુર નામે નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તે શ્રીમંત તો હતો ન હતો, એટલે કે શ્રીમંત ન હતો, પરંતુ પૂર્વજન્મમાં પાપ અને ભગવાન શ્રી કૃષ્ણની ઈચ્છાથી તેને પૂરતા ધન વૈભવ મળ્યા નથી એમ જાણીને તે આત્મસંતુષ્ટ રહેતો હતો. એટલે કે દ્રવ્ય ન હોવા છતાં પણ પોતે આત્મસંતુષ્ટ હતો અને સમજતો હતો કે ચાલો મારા કંઈક પાપ કર્મ એવા હશે. તેથી તેની સાંસારિક દરિદ્રાવસ્થાને તેને દુઃખ થતું નહીં અને તે શાંતિપૂર્વક રહેતો હતો. તે બહુ નિખાલક સ્વભાવનો હતો અને કેટલીક વખત આત્મજ્ઞાની મહાત્માઓના પ્રવચનો સાંભળવા જતો હતો. એવી જ એક સભામાં જ્યારે તે શ્રદ્ધાપૂર્વક વૈષ્ણવોના આચાર વિશે સાંભળી રહ્યો હતો ત્યારે તેને જાણવા મળ્યું કે આવી પ્રવૃત્તિઓ માનસી સેવાના રૂપે પણ કરી શકાય છે, એટલે કે માનસિક ભાવથી. એટલે કે જો કોઈ વૈષ્ણવ સેવા પ્રવૃત્તિ પોતાના પંડે ન કરી શકે, કે શરીરથી પણ નહીં, તો તે માનસિક ધ્યાનથી પણ સેવા કાર્ય કરી શકે છે અને સમાન ફળ મેળવી શકે છે. બ્રાહ્મણ આર્થિક રીતે સદ્ધર નહીં હોવાથી તેણે મનમાં ને મનમાં જ ભગવાનની સેવા, રાજ સેવા કરવાનો નિશ્ચય કર્યો અને તેણે આ રીતે સેવાનો આરંભ કર્યો. કોઈ વખત તે ગોદાવરી નદીમાં સ્નાન કરતો. સ્નાન કરી લીધા પછી તે નદીના કિનારે કોઈ એકાંત સ્થળે બેસીને પ્રાણાયામ કરીને મનને એકાગ્ર કરતો. પ્રાણાયામનો આ વ્યાયામ મનને યાંત્રિક રીતે કોઈ વસ્તુ પર એકાગ્ર કરવાનો છે. પ્રાણાયામ અને વિવિધ યોગાસનનું એ જ પરિણામ હોય છે.
પહેલાના સમયમાં સાધારણ મનુષ્ય પણ ભગવાનના સ્મરણમાં મનને એકાગ્ર કરવાનું જાણતા હતા અને બ્રાહ્મણે પણ તેમ કર્યું. જ્યારે તેણે મનમાં ને મનમાં જ ભગવાનનું રૂપ સ્થિર કર્યું ત્યારે તે ધ્યાનમાં એવી કલ્પના કરવા લાગ્યો કે જાણે તે સુંદર અને બહુમૂલ્ય વસ્ત્રાલંકાર, મુગટ અને બીજા ઉપકરણોથી ભગવાનનો શૃંગાર કરતો હતો. પછી તેણે ભગવાનને દંડવત પ્રણામ કર્યા. શૃંગાર કરી લીધા પછી તે કલ્પના કરવા લાગ્યો કે તેણે મંદિરને વાળી જોડીને બહુ સારી રીતે સ્વચ્છ કર્યું. પછી તેણે મનમાં માન્યું કે તેની પાસે સોના અને ચાંદીના ઘણા વાસણો હતા અને પછી તે નદીએ જઈને તેમાં પાણી ભરી લાવ્યો. તે ગોદાવરી નદીનું પાણી લાવ્યો એટલું જ નહીં, પણ ગંગા, યમુના, નર્મદા, કાવેરી વગેરે પવિત્ર નદીઓનું પણ તે સ્થળે જઈને પાણી લઈ આવ્યો. સાધારણ રીતે વૈષ્ણવો ભગવાનની પૂજા કરતી વખતે મંત્ર ભણીને આ નદીઓના પાણીનું આહવાન કરે છે. આ બ્રાહ્મણે મંત્ર ભણીને આહવાન કરવાને બદલે મનમાં એવી કલ્પના કરી કે તે જાતે જઈને આ બધી નદીઓમાંથી સોના ચાંદીના પાત્રોમાંથી પાણી ભરી લાવ્યો હતો. તે પછી તેણે સર્વ પૂજોપચાર કરી ફૂલ, ફળ, અગરબત્તી, ચંદનનો લેપ વગેરે ભેગો કરી ભગવાનના વિગ્રહ સામે મૂક્યો. ભગવાનની પ્રસન્નતા અર્થે તેણે આ સર્વ પૂજા દ્રવ્યો, પાણી, ફૂલ, સુગંધી દ્રવ્યો ભાવપૂર્વક અર્પણ કર્યા. તે પછી તેણે આરતી કરી અને એ રીતે પૂજા વિધિ પ્રમાણે તેણે સર્વ ઉપચાર પરિપૂર્ણ કર્યા. આ બધું પોતે મનમાં કરે છે. તે દરરોજ નિયમિત રીતે તેનો નિત્ય કર્મ હોય તેમ આ સર્વ ક્રિયાઓ કરતો અને આ ક્રમ અનેક વર્ષો સુધી ચાલતો રહ્યો. પછી એક દિવસ તે બ્રાહ્મણે તેના ધ્યાનમાં મનની કલ્પનામાં મજાની ખીર બનાવી અને ભગવાનને તેનો ભોગ ધરાવ્યો. પરંતુ હમણાં જ તૈયાર થયેલી ખીર ઘણી ગરમ હોવાથી નૈવેદ્ય ધરાવવાની તેને મરજી નહોતી. ખીર ગરમ હોય ત્યારે લેવાતી નથી, જેમ તે ઠંડી થાય તેમ તે વધુ સ્વાદિષ્ટ લાગે છે. માટે બ્રાહ્મણે ખીર હમણાં જ બનાવી હોવાથી તે ભગવાનને ધરાવવા યોગ્ય ઠંડી થઈ છે કે નહીં તે સ્પર્શ કરીને તે જાણવા માંગતો હતો. જ્યારે તેણે ખીરના વાસણને આંગળી વડે સ્પર્શ કર્યો કે તરત જ તેની આંગળી ગરમ વાસણથી દાઝી ગઈ. એ રીતે તેના ધ્યાનનો ભંગ થયો, એટલે કે મનમાં ને મનમાં દાઝી ગયો. એ પ્રમાણે હવે જ્યારે તેણે પોતાની આંગળી તરફ નજર કરી, એટલે કે એકચ્યુઅલમાં નજર કરે છે, તો તેણે જોયું કે તેની આંગળી ખરેખર દાઝી ગઈ હતી. અને આ જોઈને તેને ઘણું આશ્ચર્ય થયું કે આમ કેમ થઈ શકે, કારણ કે તે તો ખીરના વાસણને સ્પર્શ કરવાનું માત્ર ધ્યાન જ કરતો હતો. તેનો એવો ખ્યાલ ન હતો કે તેની આંગળી ખરેખર દાઝી જશે. જ્યારે બ્રાહ્મણ આ રીતે વિચારી રહ્યો હતો ત્યારે વૈકુંઠમાં બેઠેલા ભગવાન શ્રી કૃષ્ણ લક્ષ્મી સહિત બિરાજેલા ભગવાન નારાયણ હસી પડ્યા. ભગવાને હસતા જોઈને તેમની સેવામાં રહેલી સર્વ લક્ષ્મી દેવીઓ ઘણા કુતૂહલપૂર્વક ભગવાનને હસવાનું કારણ પૂછવા લાગી. ભગવાને તેમને પૂછવાનો જવાબ તો આપ્યો નહીં, પરંતુ તે બ્રાહ્મણને તત્કાળ વૈકુંઠમાં બોલાવી લેવા માટે વિમાન મોકલ્યું. વૈકુંઠથી મોકલેલું વિમાન બ્રાહ્મણને તરત જ ભગવાન નારાયણની સામે લઈ આવ્યું. જ્યારે તે બ્રાહ્મણ ભગવાન અને લક્ષ્મી દેવીનો સમક્ષ હાજર થયો ત્યારે ભગવાને આખી વાત કહી સંભળાવી. એ રીતે તે બ્રાહ્મણ એવો ભાગ્યશાળી હતો કે તેને ભગવાન અને લક્ષ્મી દેવીના સાનિધ્યમાં શાશ્વત સ્થાન પ્રાપ્ત થયું. આ કથાનક પરથી પુરવાર થાય છે કે ભગવાન પોતાના ધામમાં બિરાજતા હોવા છતાં તેઓ સર્વવ્યાપી છે. ભગવાન વૈકુંઠમાં બિરાજમાન હતા છતાં બ્રાહ્મણ જ્યારે પૂજા વિધિમાં ધ્યાન મગ્ન હતો ત્યારે તેના હૃદયમાં પણ ભગવાન બિરાજેલા જ હતા. માટે આપણે એ સમજી શકીએ છીએ કે ભક્તો દ્વારા ધ્યાનમાં અર્પણ કરેલી વસ્તુઓને પણ ભગવાન ગ્રહણ કરે છે અને તેથી ભક્તની મનોકામના સિદ્ધ થાય છે. ઇવન આ અધ્યાયમાં પણ આપણે જાણ્યું કે ભક્તોને ઉદ્ધાર કરવા માટે ભગવાન આવે છે. અને આ સ્ટોરી ઉપરથી પણ આપણને કેટલું સરસ લાગે કે ભગવાન શ્રી કૃષ્ણ બધું જોવે છે, બધું સાંભળે છે એના ધામમાં બેઠા બેઠા. ખાલી આપણે માનસિક અને ધ્યાનથી બ્રાહ્મણ એટલી સરસ પૂજા અને ભક્તિમાં પ્રવૃત્ત થતો હતો. મને ખબર નથી ચિંતા પ્રભુજી આ સ્ટોરી કેટલા આપના પ્રશ્નના સંદર્ભમાં બંધ બેસે છે, પણ મને લાગ્યું આપની સાથે શેર કરું એટલા માટે મેં શેર કરી. નહીં સર, પ્રભુજી બરાબર છે. જે આ કીધું તમે બધું સેટિસ્ફેક્ટરી આન્સર છે. ખાલી પોસિબલ હોય તો એ શેર કરજો ને પ્રભુજી. ઓકે, તો એમાં છે પેજ નો છે ને, તમને સ્ક્રીનશોટ લઈને હું તમને શેર કરી દઈશ. ચાલશે. ધન્યવાદ. હરે કૃષ્ણ. ચાલો, બીજા કોઈ પ્રશ્ન ન હોય તો આપણે કાલે મળશું. કાલે ફરીથી આ 5મો અધ્યાય છે કર્મયોગ લેશું આપણે. હરે કૃષ્ણ.